हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्ण जय की माता जी। हरे हरे कृष्ण कृष्ण। पायल। ओके, ચાલો શરૂ કરીએ। કીર્તિમાં પ્રભુજી આપ છો અમારી સાથે। મંગલાચરણની શરૂઆત કરીએ। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवान् च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्विताश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी विश्वानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने। नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे हरे, हरे हरे राम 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 हरे राम राम हरे राम राम हरे हरे। हरे कृष्ण कृष्ण कृष्ण। हरे। राधा गोविंद प्रणाम। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण। તો ગઈકાલે આપણે 17મો અધ્યાય શરૂ કર્યો તો શ્રદ્ધાત્રેય વિભાગીય। સૌ પ્રથમ અર્જુનના પ્રશ્નથી શરૂઆત થાય છે। અધ્યાય તો પહેલા શ્લોકમાં અર્જુન પૂછે છે, જે લોકો શાસ્ત્રોની અવહેલના કરે છે અને પોતાના મનમાં આવે એ પ્રમાણે વર્તન કરે છે અથવા તો મનસ્વી વર્તન કરે છે, તો એની કેવા પ્રકારની શ્રદ્ધામાં એને આપણે સ્થાપિત થયેલો ગણાય? એ સતોગુણી કહેવાય, રજોગુણી કહેવાય કે તમોગુણી કહેવાય? તો આના સંદર્ભમાં ભગવાન આપણને જવાબ આપે છે કે ભાઈ જીવે પ્રાપ્ત કરાયેલા, એટલે કે ભાઈ જીવે આપણે ઇનહેરિટ કરેલા, જે વારસાગત મળેલું હોય એ રીતે જે આપણી આત્મા નિરંતર યાત્રા કરતી આવે છે, એની સાથે સાથે કેવા ભાવ છે, કેવી ઈચ્છાઓ છે, કેવા કર્મો છે, જેને આગલા જન્મોમાં બધો કર્યા હોય એ એની સાથે લઈને આવે છે। એટલા માટે ભગવાન કહે છે જીવે પ્રાપ્ત કરેલા ગુણો અનુસાર એને કોઈ એક પ્રકારની શ્રદ્ધા આપથી આપણે બાંધી શકીએ। જેમ કે કાં તો એ સતોગુણી હોય, રજોગુણી હોય અથવા તમોગુણી હોય, એટલે કે એવી પોસિબિલિટી છે। પણ પછી ભગવાન આપણને બતાવે છે સાથે સાથે બીજા શ્લોકમાં કે પછી જીવ જેમ જેમ વિકાસ પામે છે અથવા તો સંજોગો પરિસ્થિતિ અથવા એની સંગાથમાં આવે છે, ત્યારે અમુક પ્રકારની શ્રદ્ધા જે છે એ વિકસિત કરે છે અથવા તો ડેવલપ કરે છે। અને એ પ્રમાણે પછી આપણે એને કહેવાય કે ભાઈ આ સતોગુણી છે, રજોગુણી છે અથવા તો તમોગુણી છે। પછી ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આ જે શ્રદ્ધા કેવી પ્રકારે વિકસિત થાય છે, એના માટે કેટલા પરિબળો જે આપણે ફેક્ટર્સ કન્ટ્રીબ્યુટ કરે છે અથવા એનું યોગદાન હોય છે, તેના સંદર્ભમાં ભગવાન આપણને ગઈકાલે 8મા, 9મા અને 10મા શ્લોકમાં સૌથી પહેલા આહાર વિશે બતાવે છે। કારણ કે આપણામાં કહેવાય છે ને કે જેવું ખાઈએ એવો ઓડકાર, અન્ન એવો ઓડકાર, એટલે કે ખાવાનું જે છે એ આપણી બહુ મોટો અગત્યનો ભાગ ભજવે છે આપણી અંદરની આપણી મનસ્થિતિને આપણે ડેવલપ કરવા માટે, આપણી વિચારવાની પ્રક્રિયા ડેવલપ કરવા માટે, અને જેવી આપણે મનમાં ઈચ્છા કરીએ, જેવા આપણે વિચારો કરીએ એ પ્રમાણે એવા કર્મોમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ અને એ પ્રમાણે આપણું વ્યક્તિત્વ બને છે। તો ભગવાન આપણને સતોગુણી, રજોગુણી અને તમોગુણી આહાર વિશે બતાવે છે। પછી ભગવાન આપણને ગઈકાલે આપણે જોયું 11 થી 13મા શ્લોકમાં ભગવાન આપણને યજ્ઞ વિશે બતાવે છે, એટલે કે કેવા પ્રકારના યજ્ઞ હોય, સતોગુણી, રજોગુણી અને તમોગુણી। તેના સંદર્ભમાં ભગવાન કહે છે કે જે યજ્ઞ કોઈ પણ આશા વગર અને આપણે શાસ્ત્રોમાં નિર્દેશ કેવા કરવામાં આવેલો હોય એ પ્રમાણે નિર્ધારિત, શાસ્ત્ર નિર્ધારિત યજ્ઞ કરીએ અને કોઈ પણ આશા અથવા લાભની ઈચ્છા મેળવવા વગર આપણે જો યજ્ઞ કરીએ તો એ સતોગુણી છે।
બાકી જો કોઈક લાભની મેળવવાની ઈચ્છાથી કરીએ તો આપણે રજોગુણી છે, અને બીજા કોઈને નુકસાન પહોંચાડવાના પ્રક્રિયાથી આપણે કરીએ તો એ તમોગુણી યજ્ઞ થઈ જાય છે. હવે પછી આપણે બાકીના શ્લોક જે આપણે 14 થી લઈને 28 શ્લોક છે આજે આપણે કવર કરશું, અને એમાં જ ભગવાન આપણને આગળ વધતા સૌથી પહેલા આપણને તપ વિશે બતાવશે આજે. તો 14મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે હરે કૃષ્ણ, કીર્તિવાન પ્રભુજી, સર્વેને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે પીસી હેંગ થઈ ગયું હતું પ્રભુજી, એટલે અચ્છા. ઓડિયો વિડિયો બધું બંધ થઈ ગયું હતું. હા, એ લાગ્યું એવું, કારણ કે 2-3 વાર તમને આમ બોલાવ્યા હતા, પણ કદાચ ધ્યાન ન એવું લાગ્યું. તો કીર્તિવાન પ્રભુજી અત્યારે ચાલુ છે આપણો વિડીયો, તો અમને પોસ્ટ બનાવી દઉં. હા પ્રભુજી, અત્યારે ચાલુ છે, થઈ ગયું પ્રભુ, અને રિસ્ટાર્ટ કર્યું ને પાછું એટલે. ચાલ, આપને કોસ્ટ બનાવી દીધેલા છે. હરે કૃષ્ણ મોનીશ પ્રભુજી, હરે કૃષ્ણ શશી માતાજી, હરે કૃષ્ણ રેખા હરે માતાજી, કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ અક્ષય પ્રભુજી, હરે કૃષ્ણ ગાયત્રી માતાજી, હરે કૃષ્ણ તપ્તકંજન માતાજી, હરે કૃષ્ણ ખુશ્બુ માતાજી. ખુશ્બુ માતાજી, આજે આપને કદાચ પ્રથમવાર જોવું એવું લાગે છે. આપ પ્રથમવાર જોડાયેલા છો ખુશ્બુ માતાજી? ના પ્રભુજી, પહેલા જોઈન થતી હતી, પણ અત્યારે ટાઈમના લીધે એડજસ્ટ નહોતું થતું. અચ્છા, ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. ઓકે, ચાલો તો આજે આપણે આગળ વધીએ. હવે 14મા શ્લોકમાં ભગવાન આપણને પેલા તપના સંદર્ભમાં આપણને બતાવે છે કે કયા પ્રકારનું અને કેવી રીતે આપણે તપ કરવું જોઈએ. તો ભગવાને આ સૌથી પહેલા તપના 3 પ્રકાર બતાવે છે: શારીરિક તપ, મનનું તપ અને વાણીનું તપ. તો અહીંયા શારીરિક તપના સંદર્ભમાં ભગવાન આપણને કહે છે પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. પરમેશ્વર એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી એ આપણો સૌથી પહેલો ધર્મ છે. આપણે સનાતન ધર્મની જો સીધી સાદી વ્યાખ્યાના હિસાબે જોઈએ તો આપણે ભગવાન શ્રી કૃષ્ણના દાસ છીએ, અને દાસ તરીકે એમની સેવા કરવી આપણો પહેલો ધર્મ છે. તો પરમેશ્વરની આપણે સેવા કરવી જોઈએ. સાથે બ્રાહ્મણો એટલે કે જે આપણે જન્મથી બ્રાહ્મણ હોય અથવા તો પોતાના કર્મોથી એવા બ્રાહ્મણત્વ પ્રાપ્ત પામેલું હોય તમારે, તો એવા લોકોને આપણે હંમેશા પૂજવા જોઈએ. એ પૂજનીય વ્યક્તિ ગણાય છે આપણા શાસ્ત્ર પ્રમાણે. એની પાસેથી જ્ઞાન લેવાનો આપણને મોકો મળે તો જ્ઞાને લેવું જોઈએ, અને એ જે કાંઈ પણ આપણને પૂજા વિધિ બધામાં આપણને માર્ગદર્શન આપે અથવા તો આપણને જે સલાહ સૂચન આપે એ પ્રમાણે આપણે આગળ ચાલવું જોઈએ, માનવું જોઈએ, અને એ લોકોને પણ આપણે માન અને આદરની સાથે આપણે એને પૂજવા જોઈએ. બ્રાહ્મણો પણ એક બહુ પૂજનીય વ્યક્તિ છે અને બહુ સર્વશ્રેષ્ઠ વ્યક્તિ છે. આપણે કહીએ ને, આવતા અધ્યાયમાં કાલે આપણે જયારે 18મો અધ્યાય લેશું ત્યારે ભગવાન આપણને બ્રાહ્મણોના બધા ગુણ બતાવશે કે એનો સ્વભાવ કેવો હોય છે અને કેવા કર્મોમાં એ પ્રવૃત્ત થાય છે. તો એ દ્વારા પણ આપણે બ્રાહ્મણોની સરસ મજાની વ્યાખ્યા પણ આપણે સમજી શકશું કે ભાઈ બ્રાહ્મણ અસલ અર્થમાં કોને કહેવાય. ખાલી જન્મે બ્રાહ્મણ નથી થવાતું, પણ આપણે કર્મે પણ બ્રાહ્મણ થવું પડે છે. એવું જ્ઞાન પ્રાપ્ત કરવું પડે છે, સાથે સાથે એવું આચરણ પણ હોવું જોઈએ. ત્યારે આપણે સાચો બ્રાહ્મણ તરીકે આપણે એને કહી શકીએ, અને એવા બ્રાહ્મણોને આપણે પૂજનીય છે. પછી ભગવાન કહે છે ગુરુ. ગુરુના સંદર્ભમાં આપણે કહી શકીએ જે આપણને અત્યારે ભૌતિક દુનિયાનું જે જ્ઞાન આપે છે એને આપણે નોર્મલી ગુરુ સમજતા હોઈએ છીએ, અથવા તો શિક્ષક અથવા ટીચર અથવા આપણા જે પ્રોફેસર બધા હોય એને આપણે ગુરુ તરીકે માનીએ છીએ. ડેફિનેટલી તો ગુરુ છે જ આપણને, કારણ કે ભૌતિક દુનિયાનું જ્ઞાન આપે છે. પણ આપણે જો આધ્યાત્મિક સેન્સમાં સમજવાનું હોય તો સાચા ગુરુ એટલે કે જે આપણને આધ્યાત્મિક જ્ઞાન આપે, અને એમાં પણ આપણને આ મનુષ્ય જીવનનો આપણને લક્ષ્ય બતાવે, અને એમાં પણ આપણને બતાવે કે ભાઈ સૌથી સર્વશ્રેષ્ઠ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ સર્વોચ્ચ, સર્વોત્તમ અને સર્વોપરી છે, અને એમની આપણે શરણાગતિ લેવાની છે, અને એમની આપણે ભક્તિ કરવાની છે. તો એ આપણને જે સમજાવે આપણા સાચા ગુરુ છે. તો ડેફિનેટલી આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે આપણે કહીએ ને કે ભાઈ આપણને ગુરુની બહુ જરૂર પડે. ઘણા લોકો કહે કે ભાઈ આધ્યાત્મિક માર્ગમાં વળી ગુરુની શું જરૂર? તો એકચ્યુઅલી ગુરુ વગર છે ને આપણે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે આપણા માટે છે ને બહુ કઠિન થઈ જાય છે. કારણ કે સૌથી પહેલા તો આપણે આધ્યાત્મિક જ્ઞાનને સમજતા જ નથી હોતા.
અથવા સમજવાની કોશિશ બી કરીએ ને તોય આપણને ઘણીવાર સમજવામાં નથી આવતું. અને આપણને સમજવામાં નથી આવતું અને સમજી નથી શકતા એટલા માટે ઘણીવાર આપણે આધ્યાત્મિક જ્ઞાનને છે ને બહુ ઓછું ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. મહત્વ આપણે ઓછું આપીએ છીએ. કારણ કે આપણને લાગે છે કે ભાઈ ઈ જ્ઞાન આપણને આ જીવનમાં શું કામમાં આવવાનું છે. તો ડેફિનેટલી આ જીવનમાં આપણને આધ્યાત્મિક જ્ઞાન સિવાય બીજું કંઈ કામમાં જ નથી આવવાનું એક રીતે જોવા જઈએ ને તો. પણ આપણે શું છે આપણો સાચો ધર્મ ભૂલી ગયા છીએ એટલા માટે આપણે આધ્યાત્મિક જ્ઞાનને ખોટું ગણીએ છીએ, નકારી કાઢીએ છીએ અથવા તો મહત્વનું નથી ગણતા. પણ જે દિવસે આપણને સાચું ખબર પડી જશે ને કે ભાઈ આપણે મનુષ્ય જીવન તરીકે શું કરવાનું છે અને જ્યારે ભૌતિક દુનિયામાંથી આપણને વિરક્તિ જાગવા મળશે ને ત્યારે આપણને ખબર પડશે કે અરે આ જ્ઞાન તો મેં આખી જિંદગીમાં પ્રાપ્ત જ નથી કર્યું. આ તો કેટલું મોટું જ્ઞાન છે, કેટલું સારું જ્ઞાન છે અને એ જ્ઞાનમાં જેટલા ઊંડા ઉતરશું ને આપણને સુખ, શાંતિ અને આનંદ મળશે આપણને. પછી આપણને લાગશે કે ભાઈ જે મારી મેં જિંદગી કાઢી નાખી આ બધી ચીજોમાં કેટલી ખોટી રીતે મેં જિંદગીને વાપરી નાખી તમારે. કેટલો દુરુપયોગ કર્યો મેં મારી જિંદગીનો. કદાચ જો મને પહેલેથી જ આ જ્ઞાનમાં પ્રવૃત્ત થવા માટે મને પ્રેરણા મળી હોય, સારું માર્ગદર્શન મળ્યું હોત તો કદાચ અત્યારે મેં કેટલી પ્રગતિ કરી હોત. આપણને પાછળથી જઈને છે ને ઘણો બધો આવો અહેસાસ થાય છે. એટલે કે આ એના જેવું છે. દાખલા તરીકે આપણે જેમ કે શું છે માની લો આપણે કેરી ખાતા હોઈએ. હવે આપણા ગામમાં જે કેરી આવતી હોય, આપણા શહેરમાં જે કેરી આવતી હોય, આપણે એ કેરી ખાઈને કેટલા ખુશ થતા હોઈએ. પણ આપણને ખબર ન હોય કે ભાઈ આના કરતા વધારે સારી કેરી જેમ કે બધી કેરીનો રાજા હાફૂસ કહેવાય છે. માની લો આપણે કોઈ દી હાફૂસ ખાધી જ ન હોય તમારે તો આપણને ખબર પડે કે કેટલી સારી હશે, કેટલી મીઠી હશે, કેટલી ભાવે આપણને. પણ એકવાર માની લો આપણે હાફૂસ કેરી ખાઈ લઈએ તો પછી બીજી કોઈ કેરી આપણને ખાવાની ઈચ્છા થાય. તો આ છે ને એના જેવું છે. આપણે આ તો જસ્ટ એક દાખલા રૂપે આપણે લીધું કે ભાઈ જે ચીજ આપણને ખબર નથી હોતી, એના વિશે માહિતી નથી હોતી, એના વિશે જ્ઞાન નથી હોતું એટલે આપણે એને તુચ્છ ગણીએ છીએ. પણ જ્યારે આપણને ખબર પડી જાય છે, એનો સ્વાદ ચાખી લઈએ છીએ, આપણે માણી લઈએ છીએ ત્યારે આપણને લાગે છે ઓહો મેં જિંદગી કેટલી બધી બગાડી નાખી. આ ચીજ તો ખાવાની હતી, આ ચીજ તો મારે પ્રાપ્ત કરવાની હતી અને હું શેમાં પડ્યો રહ્યો હતો તમારે. તો ડેફિનેટલી આવું જ્ઞાન, આવું માર્ગદર્શન આપણને કોણ આપે છે? તો આપણને આધ્યાત્મિક ગુરુ જ આપે છે આપણને. એના સિવાય આવું જ્ઞાન, આવી સમજણ અને આવ્યું આપણને માર્ગદર્શન પણ ક્યાંયથી મળતું નથી. તો આવા ગુરુજનો જો આપણને આપણી જિંદગીમાં જેટલા વહેલી તકે મળી જાય અને આપણે એમની શરણાગતિ લઈએ અને આપણી શરણાગતિ ગુરુ આપણને સ્વીકારે તો ડેફિનેટલી આપણે બહુ ભાગ્યશાળી કહેવાય આપણી જિંદગીમાં. કારણ કે ઘણા લોકોને તો આખી જિંદગી વહી જાય છે ને આવા ગુરુ નથી મળતા. આપણે તો બધા અત્યારે ભાગ્યશાળી છીએ આપણને કે આપણને આ શ્રીલા પ્રભુપાદજી જેવા ગુરુ મળેલા છે. એના પુસ્તકો દ્વારા એ આજે આપણી સામે પણ પ્રત્યક્ષ રીતે હાજર છે. આજે ભગવદ્ ગીતાને આપણે સામે રાખીએ અને આપણે એનું જો આપણે અધરને પઠન કરીએ ને પ્રભુપાદે કીધું કે મારા પુસ્તકો દ્વારા હું હંમેશા મારા ભક્તોમાં જીવતો રહીશ તમારે. આજે આપણને નમનીસા દાસ પ્રભુજીનું આટલું સરસ મજાનું આપણને આયોજન અને માર્ગદર્શન હેઠળ આપણને ભગવદ્ ગીતાના કોર્સિસ જે શરૂ થયા છે આપણે લગભગ અત્યારે 51મો બેચ ચાલી રહ્યો છે. એના લોકો બધા લાભ લઈ રહ્યા છે. લેવલ 1માં આપણે બધા અત્યારે લેવલ 2માં આગળ વધી રહ્યા છે. એવી રીતે લેવલ 3ના બી ક્લાસ ચાલે છે. લેવલ 4, લેવલ 5ના ક્લાસ ચાલે છે. ભાગવતમના ક્લાસ ચાલે છે. કેટલો બધો આપણને લાભ મળી રહ્યો છે આપણે. તો ડેફિનેટલી આ બધું જ્ઞાન આપણને ક્યાંથી મળ્યું, સમજણ ક્યાંથી મળી? આ બધું આયોજન અને સરસ મજાની કહે ને કે સુવિધા અને સગવડો બધું આ નમનીસા દાસ પ્રભુજી જ આપણને પ્રાપ્ત કરાવેલું છે કોરોના કાળ દરમિયાનથી. અને આપણે બધા એમાં આગળ વધી રહ્યા છે. તો આ બધા આપણા ગુરુજનો છે. આપણા માટે શિક્ષા ગુરુ કહીએ અથવા તો આપણે દીક્ષા ગુરુ હોય, આપણે જેની પાસેથી દીક્ષા લીધેલી હોય, પણ ડેફિનેટલી આ બધા આધ્યાત્મિક ગુરુ અત્યારે આપણા શિક્ષા ગુરુ તરીકે છે. સાથે સાથે ભગવાન કહે છે માતા પિતા જેવા વડીલોને, એટલે માતા પિતા અને સાથે સાથે એવા જે કંઈ પણ એવા ઉંમર લાયક હોય અથવા તો આપણાથી મોટા હોય અથવા તો આપણા જ્ઞાનમાં આપણા કરતા મોટા હોય અથવા તો ઇવન આપણે કહી શકીએ કે એવા હોદ્દામાં પણ આપણને મોટા હોય અને આપણને પ્રોપર આપણને માર્ગદર્શન આપતા હોય એવા બધા વડીલોની પરિભાષામાં આવી જાય. ઘણીવાર તો આપણે કહીએ ને કે ભાઈ આમાં વડીલોની મતલબ એમ નથી કે ભાઈ આપણાથી ઉંમરમાં જે મોટા હોય એ જ વડીલો. ઘણીવાર આપણાથી જ્ઞાનમાં મોટા હોય તમારે, ઉંમરમાં નાના હોય પણ જ્ઞાન મોટું હોય તમારે અને એ જો આપણને જ્ઞાન આપતા હોય તો એ પણ આપણા માટે વડીલ થઈ ગયા, એ પણ આપણા માટે પૂજનીય થઈ ગયા. ઘણીવાર એવું હોય કે ભાઈ કોઈક વ્યક્તિને બહુ મોટો હોદ્દો મળી ગયો હોય અને એ હોદ્દા પ્રમાણે વિવેકી હોય, જ્ઞાનથી પણ સંપન્ન હોય, લોકોને સારી સલાહ આપતા હોય, લોકોને સારું માર્ગદર્શન આપતા હોય તો એવા વ્યક્તિને પણ આપણે
કહી શકીએ કે ભાઈ આપણે એને પૂજવા જોઈએ. પૂજવાનો મતલબ શું છે કે ભાઈ એને આદર, માન અને સન્માન આપવાનો. આપણે એમ નથી સમજવાનું કે આપણે એને ભગવાનની જેમ પૂજવાના. ભગવાન અહીંયા આપણને પૂજા કરવાની મતલબ શું કે છે કે ભાઈ આવા બધા લોકોને આપણે આદર, માન, સન્માનથી આપણે એની સાથે આપણે વર્તન કરવાનું છે. પછી ભગવાન કહે છે પવિત્રતા. પવિત્રતા એટલે કે ભાઈ ડેફિનેટલી આપણી શરીરની અથવા તો બાહ્ય પવિત્રતા, અને આંતરિક એટલે કે આપણી મનની પવિત્રતા આપણે કેળવવાની છે. શારીરિક પવિત્રના સંદર્ભમાં તો આપણે ઘણી બધી કાળજી લઈએ છીએ. તમારે એમાં કોરોના કાળ પછી તો ઘણી બધી આપણે કાળજી લેતા હોઈએ છીએ. પણ વધારે જરૂરી શું છે, આપણે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવું હોય તો આપણી આંતરિક પવિત્રતા બહુ જ વધારે જરૂરી છે. આંતરિક પવિત્રના સંદર્ભમાં આપણે કહી શકીએ કે ભાઈ આપણા મનમાંથી આપણે ક્રોધ આપણે હટાવવાનો છે. સૌથી મોટો આપણો દુશ્મન છે. 16મા અધ્યાયમાં જેમ ભગવાન આપણને બતાવ્યું, ક્રોધ એ નરકના 3 દ્વારમાંનો એક દ્વાર છે. પછી આપણે કોઈનો દ્વેષ નથી કરવાનો. આ 2 ચીજને પણ ઘણી રીતે જો આપણે હટાવી દઈએ તો આપણે ઘણી સારી રીતે આપણે પવિત્ર અથવા તો શુદ્ધતા તરફ આપણે આગળ વધી શકીએ. પછી ભગવાન કહે છે સરળતા. આપણે શું છે, લાઈફમાં સિમ્પ્લિસિટી જો આપણે જીવીએ ને તો બહુ સારું કહેવાય. આજે જેમ કે એક સૂત્ર પ્રમાણે કહેવામાં આવેલું છે કે ભાઈ સફળતા એ નથી કે તમે કેટલા પૈસા બનાવો છો, પણ સફળતા એ છે કે તમે ધારી શકો છો કે તમને કેટલા ઓછા પૈસાની જરૂરિયાત છે. એ તમારી સાચી સફળતા છે. અને તમે એકવાર જેમ કે જેટલા ઓછા પૈસાની જરૂરિયાતથી તમારું જીવન ગુજરાન ચલાવતા હોય, એટલે કે એનો મતલબ શું થઈ ગયો કે તમે તમારી ઈચ્છા ઉપર કાબુ રાખેલો છે. તમે સાદું સરળ જીવન જીવો છો. તમારે આજે જેમ કે માની લો આપણે સોનાની થાળીમાં બી જમી શકીએ અને આપણે પાતળમાં પણ જમી શકીએ. બેમાં કેટલો ફરક આવી ગયો. હવે તમે કહો કે ના ભાઈ મારે તો સોનાની થાળીમાં જ મારે ડેઈલી જમવું છે, તમારે તો તમને કેટલા પૈસા જોવે, એના માટે તમારે કેટલો ઉદ્યમ કરવો પડે. અને એ સોનાની થાળી તમે સાથે લઈ જવાના છો? નથી લઈ જવાના. પણ તમે પાતળમાં જો ડેઈલી જમતા હો તો તમે આખી જિંદગી તમે 4 ટાઈમ જમતા હો અને 4 ટાઈમ તમે જો પાતળમાં જમો તો કદાચ જે સોનાની એક થાળી તમે જિંદગીમાં બનાવશો ને એના 10% જેટલો ખર્ચો એ તમને નહીં લાગે. તો આ રીતે આપણે એ સોનાની થાળી બનાવવા માટે આપણે કેટલા બધા પૈસા ભેગા કરીએ. એના બદલે તમે ડેઈલી પાતળમાં જો આપણે જમવાનું રાખીએ તમારે, એટલે કે ડિસ્પોઝેબલ થઈ ગયું ને, બસ કેટલું સારું રહે આપણે. એટલે કે કહેવાનો મતલબ અહીંયા પવિત્ર સરળતાના સંદર્ભમાં શું છે કે ભાઈ જેટલી આપણે સાદાઈથી જિંદગી જીવશું ને એટલું જ આપણને છે ને આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે છે ને બહુ મહત્વ થશે, અથવા તો બહુ આપણને યોગદાન આપશે આપણને. અને એવી સરળતાથી સાદાઈ પ્રમાણે જો જિંદગી આપણે જીવાશું ને આપણને સાથે સાથે છે ને સંતોષ પણ ઘણો થશે. બહુ વધારે માથાકૂટ અથવા લપણ છપણ પણ નહીં રહે. આજે તમે માની લો સોનાની થાળી હોય, તમે નોકર નોકરાણીને ધોવા આપો તમારે, અને એમાં જરા કોઈ ગોબો પાડી દે કે કઈ કરી દે, તમને કેટલું દુઃખ થાય. અને ઓલું પાતળમાં તમે જઈમાં તમે પાતળ પોતે ઉપાડી લીધું ને કચરામાં ફેંકી દીધું. નોકરી રાખવાની જરૂર નહીં ને કાંઈ કરવાની જરૂર નહીં, સાફ સફાઈ કરવાની જરૂર નહીં તમારે. કેટલી શાંતિ બોલો. પછી બ્રહ્મચર્ય. બ્રહ્મચર્ય એટલે કે શું છે, આપણે જીવન દરમિયાન જ્યાં સુધી આપણે ગ્રહસ્થ જીવનમાં આપણે પ્રવેશ ન કરીએ ત્યાં સુધી આપણે બ્રહ્મચર્ય પાળવું જરૂરી હોય છે. અને પછી આપણે કહી શકીએ કે ભાઈ ગ્રહસ્થ જીવનમાં આપણે એન્ટર થયા પછી બી છે ને અમુક સમય પછી જો આપણે બ્રહ્મચર્યનું પાલન અથવા તો એને વ્રત લઈ લઈએ ને તો એ પણ આપણા આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે ઘણું આપણે ફાયદાકારક છે. પર્ટિક્યુલરલી આપણે કહી શકીએ કે જ્યારે આપણે વનપ્રસ્થમાં એન્ટર થઈએ ને 50 વર્ષની ઉંમર આપણે દાખલા તરીકે લઈએ, વનપ્રસ્થ એટલે કે 1 થી 25 બ્રહ્મચર્ય, પછી 25 થી 50 ગ્રહસ્થ અને 50 થી પછી આપણે વનપ્રસ્થ. તો વનપ્રસ્થથી પણ પાછું આપણે બ્રહ્મચર્ય પાળવું જોઈએ. અને જો ત્યાં સુધી પણ જો આપણે બ્રહ્મચર્યને આપણે કન્ટિન્યુ ન રાખીએ અથવા તો બ્રહ્મચર્ય પાળવાનું વ્રત ન લઈએ આપણને, તો પણ આપણે કહી શકીએ કે ભાઈ આપણને કે ભાઈ શારીરિક સુખ માણવા માટે ઘણી બધીમાં જ્યારે પ્રવૃત્ત થઈએ ને ત્યારે પણ આપણને ઘણી આપણી ઇન્દ્રિયો આપણને કહી શકીએ કે એમાં આપણને કાબુ મેળવવામાં બહુ મહત્વનું અથવા તો બહુ આપણને યોગદાન નથી આપતા. અને એ જ્યારે ઇન્દ્રિય તૃપ્તિ ઉપર કાબુ રાખવામાં આપણે સફળ ન થઈએ તો એ આપણી આધ્યાત્મિક માર્ગમાં પણ આપણને અવરોધરૂપ થાય છે. તો ડેફિનેટલી બ્રહ્મચર્યનું વ્રત પાળવું પણ બહુ જરૂરી છે આપણે. અને પર્ટિક્યુલરલી આપણે કહી શકીએ કે આજના સંદર્ભમાં જો યંગસ્ટરના દાખલા તરીકે લઈએ ને તો 1 થી 25 વર્ષ સુધી તો છે ને આપણને આવું બધું જ્ઞાન નહોતું કે ભાઈ શેને શારીરિક જીવન કહેવાય, કે કેવી રીતે મણાય, કે શું થાય ને બધું તમારે.
આપણે લોકો જ્યારે આપણામાંથી ઘણા બધા લોકો એવા હશે કે આ બધું ચીજ જ્યારે ભણતા કરતા હોઈએ ત્યારે આ બધી ચીજો આપણને ખબર નહોતી તમારે. પણ આજની તારીખમાં જો યંગ પ્રજામાં આપણે જોઈએ ને તો એ લોકો પાસે તો કે ને કે લગ્ન થયા એની પહેલા છે ને આમ કે જોવા જઈએ ને તો અડધું પૂરતું નહીં પણ પૂરેપૂરું એ લોકોએ ઘણી વાર તો માણી લીધું હોય છે તમારે. પછી ઘણી વાર શું છે એ લોકોને જ્યારે લગ્ન થયા પછી પણ શું છે લાઈફ પાર્ટનર એની સાથે પણ આપણને બનતું નથી ને ઇન્ટરેસ્ટ નથી જાગતો તમારે. તો આ બધું શું છે વગર સમયે અથવા તો ટાઈમે માણી લેવું અથવા તો સમયની પહેલા પ્રાપ્ત થઈ જવું ને એ પણ આપણે છે ને એક જાતના તમો ગુણ જ છે આપણે. તો ડેફિનેટલી આ બધી ચીજમાં પણ એવી રીતે આપણે પાબંદી હાથે રહીને આપણે આગળ વધવું જોઈએ. પછી અહિંસાનું પાલન કરવું. અહિંસાનું પાલન કરવું એટલે કે ભાઈ આના સંદર્ભમાં આપણે જાણી ગયા છે. કોણ કહેશે 3 થી 4 પ્રકારની આપણે અહિંસા સમજ્યા હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. વાણીનું વાણી કોઈનું હિંસા ના કરવી, જીવ માત્રની ના કરવી, જીવ માત્રની હત્યા ન કરવી પહેલો પ્રકાર. બીજો અહિંસાનો પ્રકાર કોઈના મનને વાણીથી કોઈને ખરાબ ના કહેવું. કોઈ ભક્તિમાં આગળ વધતું હોય, કોઈ ભક્તિમાં આગળ વધતું હોય એનું કોઈ બાધારૂપ ન થવું. એના બાધાનો 3 મન પ્રકાર વચન કર્મ પ્રભુજી. મન અને વચન કર્મ. વાણીથી કોઈનું મન ના દુભાવવું, વાણીથી કોઈનું બરાબર. મન મન દુભાવવું વચન ના કર્મ જોઈએ. વાણીથી બધું આવી ગયું. બરાબર. કોઈના ભક્તિમાં પહેલો પ્રકાર એટલે કે ભાઈ જીવ હત્યા નહીં કરવાની. બીજો પ્રકાર એટલે મન વાણી વર્તનથી આપણે કોઈને ઈજા નહીં પહોંચાડી અથવા તો કોઈનું અપમાન નહીં કરવાનું. ત્રીજો પ્રકાર કોઈની આપણે ભક્તિમાં આપણે અવરોધક નહીં બનવાનું. અને ચોથો પ્રકાર હજી કયો? હરે કૃષ્ણ. વચનથી. વચનથી તો ભરી ગયો. વિચાર વાણી વર્તનથી કોઈને આપણે ઠેસ નહીં પહોંચાડવાનું, બંદૂક નહીં કરવાનું, એમાં આવી ગયું. ચોથો પ્રકાર હજી અહિંસાનો કયો? જે લોકો શરણાગતિ લેવા આવતો હોય એને જ્ઞાન આપવું. હા, બરાબર. આ કહીએ ને આપણે એક બહુ મોટી આપણે અહિંસાની પરિભાષા છે. આજે કોઈ આપણને આપણે માની લો આજે તમારી પાસે થોડું ઘણું ભગવદ્ ગીતાનું જ્ઞાન થઈ ગયું. તમારા જ ઘરમાં કુટુંબમાં કોઈ તમને આવીને કે ભાઈ તમે આટલું લેવલ 1 2 થી બધું કવર કરેલું છે, મને થોડું ઘણું જ્ઞાન આપો ને. હવે એને જો તમે પ્રાપ્ત કરેલું જ્ઞાન તમે એને ન આપો ને તો એ પણ એક જાતની અહિંસા. કેવી રીતે અહિંસા? કારણ કે એ આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે જિજ્ઞાસુ હતો, ઈચ્છુક હતો, અને તમે એને આગળ વધવા માટે પ્રોત્સાહન પણ ન આપ્યો, પ્રેરણા પણ ન આપી, અને એની જે માગણી હતી પણ તમે પૂરી ન કરી. તો એ પણ એક જાતની અહિંસા જ થઈ આપણે. કારણ કે એની આધ્યાત્મિક પ્રગતિ આપણે અટકાવી તમારે. ભલે આપણે બાધા નથી નાખ્યા પણ એને આગળ જતા આપણે અટકાવ્યો ને તો એ પણ એક જાતની અહિંસા થઈ ગઈ. તો આ રીતે 3-4 પ્રકારની આપણે અહિંસાની પરિભાષા સમજીએ છીએ. અને શીલા પ્રભુપાદજી તો આજે ચોથા પ્રકારની અહિંસા છે ને એને બહુ પ્રાધાન્ય આપે છે કે કોઈ પણ આપણે ભગવદ્ ગીતાનું કે કોઈનું જ્ઞાન માટે ઉત્સુક થાય ને આપણે કહીએ કે બેન આંગળી આપણને આપી ને તો આપણે આંગળી પકડીને આપણે એનો પોચો પકડી લેવાનો. બધું જ્ઞાન આપવાની આપણે એને કોશિશ કરવાની તમારે. એમાંથી ભલે એને જેટલું ગ્રહણ કરવું એ કરે તમારે, પણ આપણે એને પૂરેપૂરી પ્રેરણા આપવાની, પ્રોત્સાહિત કરવાનો અને આગળ વધવા માટે આપણે એને બને એટલા આપણે ઉત્સુક બી કરવાના. તો એ આપણે સરસ મજાનું આપણે કહીને કે ભાઈ એ પણ એક જાતની આધ્યાત્મિક સેવા છે, ભગવાનની સેવા છે. કારણ કે ભગવાન આપણને 18મા અધ્યાયમાં એ જ કહે છે ને કે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થશે એના કરતા મોટો ભક્ત મારો કોઈ છે નહીં અને થશે પણ નહીં. તો એ તો સૌ એમાં જો આપણે ન પ્રવૃત્ત થઈએ તો આપણે પણ એક જાતની અહિંસા થઈ. તો આ રીતે ભગવાન કહે છે કે અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. તો અહીંયા ભગવાન શારીરિકના તપના સંદર્ભમાં આપણને ઘણી બધી સમજણ આપે છે, ઘણી બધી આપણને માહિતી આપે છે. આ બધી ચીજ આપણે આપણા જીવનમાં જો અપનાવીએ ને તો આપણે કહી શકીએ કે ભાઈ સરસ મજાનું આપણે શારીરિક તપમાં પણ આપણે આગળ વધેલા છે. આજે જેમ કે કોઈ પણ વડીલો આપણને દેખાય, આજકાલ તો શું છે નોર્મલ જે આપણે ફેશન થઈ ગઈ, જાતની ટ્રેન્ડ થઈ ગઈ. પહેલા વખતમાં તો શું હતું આપણે જેમ કે અમુક દિવસો હોય ને જેમ કે બેસતું વરસ હોય આપણે અથવા તો કોઈક એવા વાર તહેવાર મોટા હોય આપણે કોઈ પૂજા કરી હોય તો આપણે મા બાપ અને બધા વડીલોને છે ને પૂરા આપણે નમીને આપણે પગેથી ઝૂકતા અને એ લોકોના પગના ચરણને આપણે સ્પર્શ કરતા. આજકાલ તો શું આમ પગે લાગી લે, આમ પગે લાગી લે અથવા આમ પગે લાગી લે, બસ પૂરા ઝૂકતાય નથી અને ચરણને સ્પર્શ પણ નથી કરતા. તો એમાંથી પણ આપણે કહી શકીએ ને કે ભાઈ એક જાતની ફોર્માલિટી અથવા દેખાડા ટાઈપનું થઈ ગયું તમારે. પૂરેપૂરું આપણે પગે બી નથી લાગ્યા. અહીંયા આપણે જેને કે જે ફોટો છે આપણે જો આ સાક્ષાત દંડવત પ્રણામ છે તમારે.
તો ભગવાનની સામે પણ આવી રીતે દંડવત પ્રણામ કરવાના છે, અને કોઈ એવા વડીલો અને ગુરુજનો આપણને દેખાય ને તો એની સામે પણ આપણે આવા દંડવત પ્રણામ કરવા જોઈએ તમારે. તો જ આપણે આ શારીરિક તપ છે. અને જો થોડું ઘણું આપણે ઓર સાયન્ટિફિકલી ને બધું બી જોવા જઈએ ને એની પાછળ પણ બધા કારણ છે. આપણે અત્યારે આપણી પાસે સમય નથી, નહીં તો એ બધું આપણે થોડું ઘણું ડિસ્કસ કરી શકાય. હવે પછી ભગવાન આપણને 15મા શ્લોકમાં બતાવે છે કે ભાઈ સત્ય, હવે અહીંયા વાણીનું તપ બતાવે છે. સત્ય એટલે કે ભાઈ સાચાનો આપણે સારો લેવાનો છે, બને ત્યાં સુધી સાચું બોલવાનું છે. પ્રિય લાગે એવા એટલે કે ભાઈ લોકોને ગમે એવા શબ્દો બોલવાના. આના સંદર્ભમાં આપણે એમ કહી શકીએ કે ભાઈ લોકોને પ્રિય લાગે એટલે કે ભાઈ આપણે એની ચમચાગીરી નથી કરવાની. ઘણી વાર ક્યારેક આપણે એવા કડવા વચન બોલવા પડે, અથવા તો આપણે એને કહેવા માટે અથવા તો એને સાચા માર્ગે લાવવા માટે આપણે ક્યારેક એને ઠપકો બી આપવો પડે તમારે. તો આના સંદર્ભમાં શું છે કે ભાઈ આપણે એને સમજાવવાની કોશિશ કરવાની છે. પહેલા નો સમજે તો આપણે એને કહીએ ને કે ભાઈ સામ દામ દંડ ભેદ બધા ચીજો આપણે ઉપયોગ કરી શકીએ એ પ્રમાણે આપણે એને, કારણ કે ઘણીવાર આપણા સંતાનોને આપણે સાચા માર્ગે લાવવા માટે આપણે એને ક્યારેક રોકવા પડે, ક્યારેક કડવા વચનો કહેવા પડે, અથવા તો ક્યારેક આપણે ક્રોધિત બી થવું પડે, કારણ કે એ લોકોને એટલું જ્ઞાન નથી હોતું, અને એના માટે આવી રીતે ક્યારેક આપણે કહેવું પડે તમારે. હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ. તો એના સંદર્ભમાં શું છે કે ભાઈ જેમ કે આજે અર્જુન જ્યારે ભગવાનની શરણાગતિ લે છે 2જા અધ્યાયના 6ઠા શ્લોકમાં, અને ભગવાન જ્યારે સૌ પ્રથમ પહેલા 2જા અધ્યાયમાં બોલવાનું શરૂ કરે છે ત્યારે ભગવાન પણ જો એક રીતે આપણે અર્જુનને છે ને હલકોસો ઠપકો આપે છે. ભગવાન એને શું કહે છે કે તું વાતો તો બરી બહુ વિદ્વતા ભરી કરે છે, પણ જેના માટે દુઃખ કરવું ન જોઈએ એના માટે તું દુઃખ કરી રહ્યો છે તમારે. તો આ રીતે ભગવાન એને, જ્યારે અર્જુને ઘણી બધી વાતો કરી, પહેલા અધ્યાયમાં ઘણા બધા કારણો મૂક્યા, કરુણાનું, પછી પાપનું, પછી કોઈ આનંદ નથી, પછી કૌટુંબિક પરંપરા, અને છેલ્લે અસમંજસ એટલે કે ભાઈ મને ખબર નથી પડતી કે હું યુદ્ધ શું કામે લડું, મને જીતીને ફાયદો છે કે હારીને ફાયદો છે. અને કેટલી બધી કૌટુંબિક પરંપરાના સંદર્ભમાં તો આર્ગ્યુમેન્ટની સાથે ભગવાન સાથે કહે છે. ઇવન ભગવાનને પણ એમાં પોતે સાથે ઢસેડી લે છે કે આપણે શું કામ આવા પાપ કર્મમાં પ્રભુ થઈએ છીએ અને બધું તમારે. તો ત્યારે ભગવાન 2જા અધ્યાયમાં જ્યારે શરૂઆત કરે છે ત્યારે હલકોસો પેલા ઠપકો જ આપે છે અર્જુનને, કે તે વાતો તો બહુ મોટી મોટી કરી, બહુ વિદ્વતા ભરી વાતો કરી, પણ જેને જ્ઞાન હોય છે, સાચું જ્ઞાન હોય છે, આવી કોઈ વાતો નથી કરતા, અથવા તો જેના માટે શોક કરવો એના માટે શોક નથી કરતા તમારે. આવી રીતે ભગવાન ત્યારે પણ અર્જુનને હલકોસો ઠપકો આપે છે. અને પછી જઈને 6ઠા શ્લોકમાં જ્યારે અર્જુન શરણાગતિ લે છે ત્યાર પછી ફરીથી પાછા ભગવાન સ્મિત કરીને એને કહે છે, અને જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે આત્મજ્ઞાનની. તો ડેફિનેટલી આપણે કહીએ ને કે ભગવાન ભગવદ્ ગીતામાં છે ને ભગવાન ઘણી બધી જગ્યાએ અર્જુનને મિત્ર તરીકે કહે છે, સખા તરીકે કહે છે, ઠપકો આપે છે, ભક્ત તરીકે કહે છે ધ્યાનથી સાંભળ, ઘણું બધું એવું બધું વર્ણવે છે. તો આ બધા છે ને આપણે ગુરુના લક્ષણ છે. તો આપણે પણ માતા પિતા તરીકે આપણે જ્યારે સંતાનોને બધું સમજાવતા કરતા હોઈએ ત્યારે આપણે પણ આવી રીતે બધી રીતે આપણે વર્તન કરવું પડે. તો પણ આપણે શું છે એવા શબ્દોમાં સજી મળીને કહેવાનું છે કે સામેવાળાને આપણે સંદેશ બી પહોંચાડી શકીએ, ખોટું બી ન લાગે, એને માઠું બી ન લાગે, એનું મન દુઃખ બી ન થાય, અને એને આપણે કહી શકીએ કે જે આપણે દોરવણી કરવાની હોય, માર્ગદર્શન આપવાનું હોય એમાં પણ આપણે સફળ થઈએ આપણે. અને ક્યારેક માની લો એવું આપણે અસત્ય બોલવું જ પડે તમારે, તો ક્યારેક આપણે અર્ધ સત્યનો આપણે સહારો લઈ શકીએ છીએ, જે પ્રમાણે આપણે યુધિષ્ઠિર મહારાજે લીધેલો હતો મહાભારતના યુદ્ધ વખતે, કે ભાઈ નરોવા કુંજરોવા. અને ઘણીવાર આપણે જો મેક્સિમમ આપણે ચૂપ રહી જઈએ ને તો સામેવાળાને ઘણીવાર આપણી કે ને કે ભાઈ આપણી જે મૌન ધારણ કરેલું છે ને મૌન દ્વારા જ એને અડધો જવાબ અથવા તો પૂરો જવાબ મળી જાય છે તમારે, કે આના મૌનમાં શું જવાબ રહેલો છે તમારે. શાણો માણસ છે ને ઘણું બધું કેપ્ચર કરી લે છે આપણા મૌન દ્વારા જ તમારે. એટલા માટે ભગવાન કહે છે પ્રિય લાગે એવા બને ત્યાં સુધી બોલવાના, હિતાવહ એટલે કે ભાઈ એના કલ્યાણકારી માટે, એના માર્ગદર્શન માટે, એની કેળવણી માટે આપણે આવા એના શબ્દો વાપરીને આપણે એને માર્ગદર્શન આપવું જોઈએ. અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા, અને ઉદ્વેગ ન પમાડનારાના સંદર્ભમાં શું છે, એકચ્યુઅલી ઘણા લોકોને શું છે ખોટી રીતે લોકોને એક્સાઇટ કરવાની હેબિટ હોય છે. ઘણીવાર લોકો છે ને મજાક પણ એટલી હદ સુધી લઈ જાય છે ને કે સામેવાળાને છે ને પછી બહુ ખોટું લાગી જાય છે, બહુ દુઃખ લાગી જાય છે. અને સામે જે વ્યક્તિ મજાક કરતો હોય ને એનો અલ્ટિમેટલી ક્યારેક છે ને છુપો ઉદ્દેશ પણ આવી રીતે જ રહેલો હોય છે.
શરૂઆતમાં હલકી હલકી મજાકથી પોતે શરૂઆત કરે, એમાં પછી 2-4 વાતો એને સંભળાવી દે. તમારે 2-4 વાતો સંભળાવીને પછી એવા ટોપિક ઉપર પોતે લઈ જાય કે પછી ઓલા માણસને આપણે પોતે ખળબળી ઉઠે તમારે, અથવા તો હવે એનાથી પોતાથી સહન ન થાય તમારે. આના સંદર્ભમાં આપણે કોઈ માઇન્ડ નહીં કરતા, પણ આપણે જેમ કે પહેલાના વખતમાં જે સાસુ લોકો હતી ને તમારે, એ છે ને ઘણી વાર છે ને વહુને છે ને આવી રીતે ઘણી વાર શબ્દો કહેતી તમારે કે ભાઈ કંઈક ને કંઈક એવી રીતે કહેતા હોય તમારે. આપમાંથી કોઈને એવો અનુભવ થયેલો છે વહુ તરીકે કે સાસુ તરીકે? તો પોતે શેર કરી શકો છો. છે કોઈને? કોઈ નહીં બોલે શું? પ્રભુજી પહેલા નહીં, અત્યારે પણ એવું થાય છે. જો પેલા, અચ્છા માતાજી, વહુ તરીકે આપને અનુભવ થયેલો છે આવો? શું કરે છે આપણે સાસુ? પહેલા નહીં કે અત્યારે પણ એવું થાય છે. અત્યારે પણ એવું છે? અચ્છા, તો શું આપના સાસુ એમ કરે છે કે આપ સાસુ તરીકે આપની વહુ ઉપર એમ કરો છો? ના, એ એવું કરે છે. તમારા સાસુ એવું કરે છે? તો તમારા સાસુને ક્લાસ જોડાવી દો, એને કયો ક્લાસ જોઈન કરી લે. આના હરે સંદર્ભમાં છે કૃષ્ણ. સાધુ સાસુ એક જેવી જ હોય છે. Okay. આના સંદર્ભમાં છે ને, જો તમને એક દાખલો આપું, હું નામ નહીં લઉં કોઈનું, કે તેમ તમારે, મેં જેમ તમને કીધું ને કે પહેલાના વખતમાં શું છે, આપણે અમુક દિવસોના જેમ કે બેસતું વર્ષ હોય, આપણે લોકોને પગે લાગવા જતા તમારે. તો આવી રીતે બેસતા વર્ષના દિવસે છે ને આપણે એક વહુ જે છે આપણે એના સાસુને પગે લાગવા ગઈ તમારે. ફેક્ટ જ છે, તમારે નામ નથી લેતો એટલા માટે. તો એ સાસુને શું છે, એ હેબિટ હતી. કેવા પ્રકારના આશીર્વાદ હતા ખબર છે તમારે? ઠાયરા એવા ઠરજો, બાયડા એવા બળજો, અમ વીતી તમ વીતશે. બોલો, આ આશીર્વાદ થયા કે શું થયું તમને કે? ઠાયરા એવા ઠરશો એટલે કે ભાઈ તમે જેવી અમારી સેવા કરી છે એવી તમારી સેવા થશે. પછી શું? બાયડા એવા બળજો, જેવા તમે અમને દુઃખ આપ્યા છે અથવા તમે અમને કષ્ટ આપ્યા છે એવા કષ્ટ તમને પણ પડશે તમારે. અને પછી અમ વીતી તમ વીતશે, એટલે અમારા ઉપર જે વીતું છે તમારા ઉપર એ વીતશે. શ્રાપ કહેવાય પ્રભુજી, આ તો શ્રાપ કહેવાય, આશીર્વાદ નો કહેવાય. કે આશીર્વાદ છે જ ખબર ના પડે. બોલો. સાસુ છે ને પણ મેં એવું બહુ તમને કહેતા હોય કે અમારી જેવું હજુ તમારું પાછા કોઈ ઉપરથી એમ વીત્યું બી કે નથી. સુખી થાવો, આયુષ્યમાન થાવો, બાયડા એવા બળજો, ઠાયરા એવા ઠરજો, નામ વીતી તમ વીતશે. બોલો, આવી રીતે આશીર્વાદ આપે. સાચી વાત છે પ્રભુજી. મારા સાસુ એવું જ પ્રભુજી, હે? મારા ખ્યાલ પ્રમાણે તો છે ને, જે છોકરા છોકરીના જન્માક્ષર સેટ કરે છે ને, એની જગ્યાએ જે સાસુ બનવાની હોય ને, એના જન્માક્ષર સેટ કરવા જોઈએ. કારણ કે હસબન્ડ તો બિચારો ગમે તે રીતે સેટ થઈ જ જવાનો છે, કારણ કે કાયમ રહેવાનું હોય સાસુ જોડે ઘરમાં. આજે ક્યાં ચાલો. સાસુ ભેગું રહેવાનું એ રહેવાનું જ નથી થતું. આ હવે સાસુ ભેગું રહેવાનું જ નથી થતું. અલગ જ સર્વિસ ને હિસાબે અલગ જ રહેતા હોય. ફોરેન માં હોય છે મોટા ભાગના, અથવા તો અહીંયા ને અહીંયા હોય છે, એટલે મળતા જ ક્યારેક હોય, એટલે પ્રશ્ન જ નથી હવે આવતા આવા બધા. હું તો સાસુ ભેગી રહું છું માતાજી. અત્યારે તો સંયુક્ત કુટુંબ ઘટી ગયા હવે, એટલે આવા પ્રશ્ન ઓછા બને છે એમ. પણ એક આશીર્વાદ છે કે સદા સુહાગણ રહો, એટલું કયો ને એટલે એની અંદર પોતાના દીકરાનું જ આવી જાય. માતાજી, પણ હવે આગળ જતા એવું આવશે પાછું ભેગું રહેવાનું, કારણ કે અત્યારે બહુ દુનિયા ખરાબ થઈ ગઈ છે ને, એટલે બાળકોને આયા જોડે મૂકવા કરતા હવે મા બાપ જોડે મૂકવાનું વધારે પસંદ કરશે, એટલે હવે એવો સમય બી પાછો આવશે. ના ના, પણ માતાજી હવે માતાજી બધા તૈયાર થઈ ગયા છે હવે. એવી રીતે જો સ્વ ઉદ્ધાર માટે કે સ્વાર્થ માટે બોલાવતા હોય ને તો હવે જતાય નથી. એનું કરી દીધું એમ. એટલે હવે નથી જતા કોઈ, હવે એનું પોતાનું જીવન સિનિયર સિટીઝન નું આખું અલગ જીવે જ બધાય. જાય આવે, બાકી રહેવાનું કે સાચવવાનું એ હવે પ્રશ્ન નથી. હવે બહુ તૈયાર પેઢી થઈ ગઈ છે અત્યારના તો. સિનિયર સિટીઝન બહુ તૈયાર છે. ખોટી રીતે કોઈ લાભ ન લઈ શકે એટલા બધા તૈયાર થઈ ગયા. માતાજી, એક્સપિરિયન્સ ઇઝ ધ બેસ્ટ ટીચર, બરોબર ને? અનુભવ આવેલા માણસ શીખી જાય પછી એકબીજાને જોવે એટલે. અનુભવ વિનાનું જ્ઞાન અધૂરું છે.
પૂર્વી માતાજી વિડીયો ઓન કરો ને, આટલું બધું ઇનપુટ આપનું તરફથી મળે છે તો ચાલો જાગૃતિ માતાજી આપનો હેન્ડ છે, શું કહો છો આપ? પ્રભુજી એવું કહું છું કે મારા કિસ્સામાં કેવું છે કે હું સાસુ સસરા જોડે જ રહું છું. જો કે એ લોકો છે ને તે અલગ થઈ ગયા હતા એમના મમ્મી પપ્પાથી. એવું છે, એ અલગ રહેતા હતા. તો હમણાં મને એવું કે તમે તો નસીબદાર છો, અમારી જોડે રહેવા મળે છે એવું કે. તો અમારા ઘરે કોઈ બેસવા આવે ને તે મારા સાસુ સસરા કે તમે બહુ નસીબદાર છો, તમને એવું કે તમારા છોકરાના છોકરા રમાડવા મળે છે. બાકી તો હમણાં બધા ઘરના ફોરેન જ હોય છે, તો એમ તમને રમાડવાનું ના મળે એમ. અને અમને ઊંધું કે તમે નસીબદાર છો, અમારી જોડે રહેવા મળે છે અને તમારું છોકરું સચવાય છે એવું કે. સરસ, ચાલો જો બધા નહીં, તો આ ટોપિક જ એવો છે હરે જ્યારે કૃષ્ણ આપણે પ્રભુજી. અમે બી સાસુ મારા વહુનો છોકરા બહુ સાથે જ છીએ અમે. ઓકે મારો છોકરો સરસ, પરણેલો છે. ઓકે હા, અમે બધા સાથે સરસ. જ રહીએ છીએ. હરે એની કૃષ્ણ. પ્રભુજી બહાર જવાનો પ્રોબ્લેમ આવે ને તેમાં બહુ થાય કે ક્યાંક પણ જવાનું આવે ને એમને કદાચ કોઈક વાર મારા હસબન્ડ ના કે ચાલો આવી રીતે, તો તેમને બહુ ખોટું લાગી જાય અમને નહીં કીધું એમ. એટલે બધે જ એમને લઈ જવા પડે, બધે જ A to Z. અમે હમણાં સુધી અમે ક્યાંય પણ ગયા છે, મોસ્ટલી જવાનું તો મારે ઇસ્કોન મંદિર જવાનું હોય ને, મતલબ વડોદરા જવાનું હોય ને, તો હું એમની સાથે ઇસ્કોન મંદિર માટે જવા માટે રેડી થઈ જાઉં. બાકી તો બહાર કશે જતા નથી. પણ તેમને કેવું જ પડે, અને એમને કહીએ ને તો પછી તે મંદિરમાં તો મને મતલબ અડધો કલાક તો મને બહુ જ ઉતાવળ કરે, આ ફ્રેન્ડ ના ઘરે જવું છે, પેલા ફ્રેન્ડ ના ઘરે જવું છે. તો મેં કીધું આ વખતે તમે આવવાના હોય ને તો મને 2 કલાક સુધી તો કશે લઈ જ ના જતા, હું મંદિરે જ બેસીશ 2 કલાક સુધી એમ. તો એટલે અમુક વાર હું એવું કહું ને તો એમને નહીં, એમને બધે જ જોડે આવું હોય પ્રભુજી. હા, એવું છે. ઓકે, આવે ચાલો એનો ધન્યવાદ. વાંધો નહીં પ્રભુજી, પણ તો આવી રીતે સખત એમના હશે ને, અલગ અલગ પ્લાનિંગ હોય પોતે ને ત્યાં જવું શક્તિમાન હશે હોય. એટલે પોતે સશક્ત હોય ને, તબિયત સારી હોય એટલે એ ઈચ્છા કરે છે. બરોબર. એનીવે ચાલો, બધાના ઇનપુટ માટે બહુ સરસ થયું. એકચ્યુઅલી આ ટોપિક જ એવો છે, જરાક છેડો ને બધા ચાર્જ અપ થઈ જાય તમારે બધાને. આપણે અત્યારે મોકો આપશું ને, બધા આપણને કંઈક ને કંઈક કહેવા મળશે. સાસુ પ્રભુજી, વહુનો સાસુઓની ટોપિક વાત એટલો આવે ને તો એના પર તો આખો દિવસ નીકળે. આખો દિવસ નીકળી જાય. એટલો સેન્સિટિવ ટોપિક છે, એટલો ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે ને કે વાત ન પૂછો, તમારે પૂરો જ ન થાય ક્યારે. ઓકે, ચાલો ધન્યવાદ સૌના ઇનપુટ બદલ. ટૂંકમાં આ કહેવાનો મતલબ એ હતો કે ભાઈ આ બધી ચીજમાં આપણે આવી રીતે વાણીનું તપ, આપણે એમાં તપમાં આપણે આગળ વધવાનું છે. જો ઘર ઘર કી કહાની છે, બધી જગ્યાએ વાસણ ખખડવાના જ છે તમારે. પણ હવે જયારે આપણે આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધીએ છીએ તો આપણને આ બધી સમજણ અને જ્ઞાન મારફતમાં આપણે શું સમજી શકીએ કે ભાઈ લોકો સાથે આપણે કેવી રીતે વર્તન કરવાનું છે, એ લોકોનું લેવલ કેવું છે, આપણે કયા લેવલમાં છે, એ પારખીને આપણે બંને એટલું ઘર્ષણ આપણે ઓછું કરવાનું છે અને આપણે સારા સંબંધો કેળવીને આપણે આગળ વધવાનું છે. હવે પછી 16મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે અને સંતોષ. હવે અહીંયા મનનું તપ બતાવે છે. સંતોષ, સંતોષ એટલે કે શું ભાઈ? ચીજ વસ્તુઓથી સંતોષ, કે ભાઈ જે મળેલું છે એ બધું ભગવાનની ઈચ્છા અને મરજી પ્રમાણે મળેલું છે, અને જ્યારે ને જેટલું મને જરૂર હશે એ પ્રમાણે ભગવાને મને આપેલું છે. બધી ચીજમાં જો આપણે ચીજ વસ્તુઓમાં આપણે સંતોષ માનીએ ને તો પણ આપણે કહી શકીએ કે ભાઈ આપણા જીવનની ઘણી બધી જરૂરિયાતો આપણે ઘટાડી શકીએ. અને સૌથી વધારે તો શું આપણા સંબંધો જે છે ને એમાં પણ આપણે છે ને સંતોષ કેળવવાની જરૂર છે. આજે જેમ કે આપણે તો સાસુ વહુનો ટોપિક લીધો, પણ આજે જેમ કે હસબન્ડ વાઈફનો પણ આના સંદર્ભમાં આપણે ટોપિક લઈએ તો આ જે હસબન્ડ વાઈફને છે ને એકબીજા પ્રત્યે છે ને ઘણી બધી અપેક્ષાઓ હોય છે તમારે. આજે વાઈફને પણ એના હસબન્ડ પ્રત્યે ઘણી બધી અપેક્ષાઓ હોય છે તમારે, ભૌતિક દુનિયાના સંદર્ભમાં બી, અને સાથે બીજા લોકોના સાથે સંબંધ પાડવામાં પણ ઘણી બધી અપેક્ષા હોય છે કે ભાઈ ઈ જઈને કે, ઈ વચ્ચે બોલે, ઈ ઓલાને સમજાવે, ઈ આને સમજે, ઈ આમ કરે તમારે. અને એવી રીતે હસબન્ડની પણ વાઈફ પ્રત્યે છે ને ઘણી બધી એવી ઈચ્છાઓ રહેલી હોય છે, અથવા તો એક્સપેક્ટેશન રહેલી હોય છે કે ભાઈ એને મારું આમ કરવાનું, એને મારા પરિવારો માટે આમ કરવાનું, મારા બાળકો માટે આમ કરવાનું, બહારના લોકો માટે આમ કરવાનું, મારો સમય સાચવવાનો, મારું આમ કરવાનું, મારું તેમ કરવાનું. ઘણી બધી આવી બધી અપેક્ષાઓ હોય છે. તો આવા બધા સંદર્ભમાં પણ છે ને આપણે જો બંને તરફ આપણે સંતોષી જીવન જીવીએ ને કે ભાઈ એનાથી જેટલું થતું હશે એ કરશે, અને આપણે માગણી અથવા ડિમાન્ડ કરવાની આપણી ઘટાડતા જઈએ ને તો પણ છે ને આપણને ઘણું સંતોષ રીતે આપણને, અને માની લો આપણે કોઈ ચીજ ન માંગી
લાગી હોય અને એ આપણને ન પ્રાપ્ત થતી હોય અથવા ઓછી પ્રાપ્ત થતી હોય અને જેટલી પ્રાપ્ત થતી હોય એમાં પણ જો આપણે સંતોષ માનીએ ને તો પણ છે ને આપણને ઘણો બધો ફાયદો થાય છે આપણે. એટલે કે આના સંબંધના સંદર્ભમાં બી આપણે સમજી શકીએ સંતોષ કેવી રીતે આપણે કેળવવાનો છે અને આપણે ચીજ વસ્તુના સંદર્ભમાં પણ આપણે સમજી શકીએ. ઇવન આપણે કહીએ ને કે ભાઈ બાળકો તરફથી પણ આપણને ઘણી વાર છે ને આવી ઘણી બધી એક્સપેક્ટેશન થઈ જાય છે. જેમ કે અત્યારે જે આપણે બધા દાખલા લીધા, બધા લોકોનું જે ઇનપુટ આપણને મળ્યું, કોઈક લોકોનું શું હતું કે ભાઈ બહાર આવવું જવું હોય ત્યારે ઘરમાં જો વડીલો હોય તો આપણને આવવા જવામાં થોડું સુખ સગવડ ને રહે છે તમારે. તેના સંદર્ભમાં કોકનું ઇનપુટ શું હોય કે ભાઈ હવે સિનિયર લોકો પોતાની ઇન્ડિપેન્ડન્ટ લાઈફ જીવવામાં વધારે ઇન્ટરેસ્ટેડ છે તમારે. એમ પોતે કેરટેકર તરીકે લાઈફ જીવવામાં પોતાની ઇન્ટરેસ્ટ નથી. તો આમાં પણ એક જાતનું છે ને ઘર્ષણ થાય છે. આમાં જેમ કે એના બાળકોની એના મા બાપ પ્રત્યે હજી એક્સપેક્ટેશન હોય છે તમારે અને એના મા બાપ સમજે છે કે ના ભાઈ હવે અમને થોડી સ્વતંત્રતા મળવી જોઈએ, એમાં અમે મારું જીવન જીવીએ તમારે. તો આવા ઘર્ષણમાં પણ છે ને ઘણી વાર આપણને સંતોષ વૃત્તિ નથી હોતી ને તો પણ આપણે કહી શકીએ ને કે કલે ઉત્પન્ન થાય છે. તો આમાં પણ છે ને થોડો ઘણો આપણે સંતોષ પ્રાપ્ત કરવો જોઈએ કંઈક વચ્ચેનો માર્ગ કાઢીને. સંતાનોએ પણ સમજવું જોઈએ કે ભાઈ હા મારા મા બાપને સ્વતંત્રતા જરૂર છે. ક્યારેક એકદમ બહુ ઇમરજન્સી હોય, એકદમ બહુ કાંઈ બીજો કોઈ ઉપાય ન સૂચતો હોય ત્યારે જ આપણે મા બાપને થોડી રિક્વેસ્ટ કરીએ તમારે. મા બાપ પણ એમ સમજે કે ભાઈ ચાલો નોર્મલી તો એ બધા એનું સંભાળી લે છે, બધા પોતપોતાનું કરી લે છે. અત્યારે એને ખાસ જરૂર હશે તો જ કદાચ મારી પાસે આવ્યો છે, ચાલ અત્યારે એનું ટાણું સંભાળી લો તમારે, આ વખત એનું સંભાળી લો. એટલે કે આવું કોઈક એક જાતનું કોઓપરેશન અથવા એક બોન્ડિંગ હોવું જોઈએ તમારે. કે શું છે બંનેની અરસપરસ અથવા તો આપ લે એવી રીતે થાય કે ભાઈ બંને એકબીજાને સમજીને આગળ વધે તમારે. એક ડિમાન્ડના પ્રત્યે જો આપણે કરીએ ને તમારે તો એમાં ઘર્ષણ અને કલેશ થવાનો ને થવાનો જ છે. પણ તમારે અને એક બોન્ડિંગ અને કોઓપરેશન તરીકે કરીએ અને એકબીજાની સમજણ શક્તિને આપણે કેળવીને કરીએ ને તો છે ને આમાં આપણને ઘણો સંતોષ પણ થાય છે. હવે એ ટાઈમમાં માની લો મા બાપને દીકરા દીકરીઓની ઈચ્છા હતી, મા બાપે પૂરી કરી દીધી, તો એક રીતે આપણને બંનેને સંતોષ છે ને. દીકરા દીકરીને લાગે જો ટાઈમે મારા મા બાપ મને કામમાં આવ્યા. મા બાપને પણ થાય કે ભાઈ ચાલો અમારા દીકરાને જરૂર હતી મેં કરી દીધું. પછી જયારે મા બાપને ક્યારેક જરૂર પડે ને તો એ દીકરો છે ને એ સમયને યાદ કરે તમારે. એ સમયને યાદ કરીને પોતે પણ એના મદદે જાય તમારે. એટલે કે એક જાતનું બોન્ડિંગ અને કોઓપરેશન છે ને સ્ટ્રોંગ બને. ભલે બંને દૂર રહેતા હોય, બંને અલગ રહેતા હોય તમારે. જરૂરી નથી કે સ્ટ્રોંગ બોન્ડિંગ અને કોઓપરેશન માટે સાથે અને ભેગા રહેવું જ જરૂરી છે. અલગ રીતે અને દૂર રહીને પણ આપણે આવી રીતે સંતોષ વૃત્તિથી જો આપણે આગળ વધીએ ને તો આપણને ઘણો બધો ફાયદો થાય છે. આ તો જસ્ટ આપણે સંબંધ જાળવવાના સંદર્ભમાં બી આપણે જેમાં કે આપણે નોર્મલી સંતોષ વૃત્તિને છે ને આપણે ચીજ વસ્તુની સાથે વધારે સાંકળીએ છીએ. પણ જો આના સંબંધના સંદર્ભમાં પણ આપણે સંતોષ વૃત્તિને જો આપણે કનેક્ટ કરીએ ને આપણા સંબંધો પણ સારા જળવાયેલા રહીએ છીએ. સરળતા તો ડેફિનેટલી આના આપણે જેમ કે તમે કહેશો ને આ તમે કહેશો મનનું તપમાં તમે સંતોષની સાથે ક્યાં ના ક્યાં વાત થઈ ગયા તમારે. પણ તમે એકવાર વિચારો જુઓ, તમારા આવી રીતે પુત્ર પુત્રી હોય, તમે ઇન્ડિપેન્ડન્ટ રહેતા હોય, લોકોને જરૂર હોય અને એકબીજાનું ક્યારેક કોઓપરેશન ને બધાથી તમે આગળ વધો, કેટલું તમને મનમાં શાંતિ મળે છે જ્યારે તમે એની જરૂરિયાત પૂરી પાડો. અથવા તો દીકરા દીકરીઓને લાગે કે મારા મા બાપનો મને હજી સહારો છે, મારા પડખે મારા છત્ર તરીકે બેઠેલા છે તમારે. કેટલી એને મનને શાંતિ મળશે તમે વિચારો. પણ એક સાથે આપણે ઝઘડા અને કલહની સાથે જો આપણે બંધાયેલા હોય ને આપણે એકબીજાથી છુટકારો મેળવવા, ક્યારે જલ્દી જાય, ક્યારે ઉપડે, ક્યારે જાય તમારે એની રાહ જોતા હોઈએ છીએ. તો આમાં આપણને મનની શાંતિ ક્યાં મળી તમે મને કહો. પણ આવા સંતોષ ભાવથી જો આપણે આગળ વધીએ ને તો એ આપણું મનનું તપ છે તમારે અને આપણને એમાં શાંતિ બી મળે છે તમારે. પછી સરળતા તો ડેફિનેટલી આમાં પણ સરળતાનો સંદર્ભ શું છે કે ભાઈ આપણા મનમાં ઉદ્ભવતી જે બધી ઈચ્છાઓ અથવા જે આકાંક્ષાઓ અને જે અપેક્ષાઓ હોય છે એ બધા ઉપર આપણે બહુ કંટ્રોલ રાખવાનું જરૂરી છે તમારે. ગમે ત્યારે કોઈના સંદર્ભમાં આપણે બને ત્યાં સુધી આપણું પોતે પોતાનું આપણે જો કરીએ ને તો બહુ સારું રહે તમારે. કોઈની પાસેથી શું કામ આપણે અપેક્ષા રાખીએ, ડિમાન્ડ કરીએ અથવા તો આપણી ફરમાઈશ મૂકીએ તમારે શું જરૂર છે આપણે. જો ઘણીવાર છે ને આપણે વગર માંગીએ પણ છે ને સામેવાળાને ખબર પડી જાય છે. આજે જેમ કે માની લો દાખલા રૂપે આપણે લઈએ પતિ પત્ની છે તમારે. હવે આજે પતિએ માની લો એની પત્નીને કોઈક એવા સારા કપડાં કે ઘણા વખતથી સુધી ન લઈ દીધા હોય તમારે અને ક્યારેક કોઈક માની લો બહાર જવા આવવાનું થાય તમારે અને પત્ની શું છે ભાઈ જે એની પાસે હોય એમાં એ પ્રમાણે સારામાં સારું ભલે 2-3 વાર પહેરવું પડે પણ રિપીટ કરીને પહેરી લેતી હોય તમારે.
અને ક્યાંક એવી સાથે ક્યાંક જાય તમારે, અને પછી જ્યારે છે ને પતિને પોતાને લાગે કે ભાઈ ગયા વખતે આવી હતી ત્યારે પણ આ જ પહેર્યું તો આ વખતે આવી, આ વખતે પહેર્યું તમારે, અને આના પહેલા પણ એકદમ આ જ પહેર્યું હતું તમારે. હવે વાઈફ કઈ ડિમાન્ડ નથી કરતી, કઈ ફરમાઈશ નથી કરતી, કઈ એક્સપેક્ટ બી નથી કરતી તમારે, પણ એને પોતાની સિમ્પ્લિસિટી પોતાની જાળવી રાખી છે. તો છે ને ક્યારેક પતિ પોતે ખુશ થઈને કહેશે કે ઘણા વખતથી હમણાં નવા કપડાં નથી લીધા, ચાલ આજે આપણે જઈને શોપિંગ કરીએ, તને નવા કપડાં લઈ દઈએ તમારે. પણ જો હવે ડિમાન્ડ કરીએ, લાસ્ટ ટાઈમ મેં આ જ પહેર્યું તો હર વખતે આ જ પહેરું છું, કેટલા વખત મારે આ પહેરે રાખવું, તમે કઈ નવું લઈ દેતા નથી, તમને કઈ ખબર પડતી નથી, આવી જો આપણે ડિમાન્ડ અને ફરમાઈશ કરતા રહીએ, આપણા જ મનને સૌથી પહેલા તો આપણે પોતાના મનને ઠેસ પહોંચાડીને, અને આવું બોલીને પછી આપણે સામેવાળા મનને પણ આપણે ઠેસ પહોંચાડી, એને પણ મન દુઃખ કર્યું આપણે તમારે. એના બદલે આપણે જો આવું સરળતાથી આપણે જીવન જીતા, ભાઈ અત્યારે મારી પાસે સૌથી સારું આ જ છે, તું જ મને કે આ રે આ કબાટ ખુલ્લા, તું મને કે આમાંથી તને શું પહેરવું જતા નથી ગમતું, તો તમારે પોતે જ સમજી જાય તમારે. ગાંભીર્ય એટલે કે ભાઈ આપણે થોડું ઘણું ગંભીર થવાની જરૂર છે પર્ટિક્યુલરલી. એટલે કે ભાઈ અહીંયા ગાંભીર્યનો મતલબ આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે આપણે જે કાંઈ પણ નિયમ લઈએ ને, એને આપણે પૂરેપૂરા સંકલ્પ અને દ્રઢ નિશ્ચયપૂર્વક પરથી આપણે એમાં સિરિયસ થઈને આપણે આગળ વધવાનું છે. આપણે અત્યારે જેમ કે આપણે બધા લેવલ 2માં જોડાયેલા છે, નોર્મલી આપણે શું કહીએ છીએ કે ભાઈ લેવલ 2માં આપણે વિડીયો ઓન રાખવાનો, જ્યારે કોઈ પ્રશ્ન પૂછવામાં આવે જવાબ આપવાના. તો આપણે લોકો કેટલા બધા સરસ રીતે પાર્ટિસિપેટ કરીએ છીએ. ઘણા લોકોનો વિડીયો ઓફ હોય છે, પણ જ્યારે પોતે બોલે છે ત્યારે આપણે કહીએ, રિક્વેસ્ટ કરીએ તો પાછા વિડીયો ઓન કરી દે છે ને તમારે. અને કોકનો વિડીયો કન્ટિન્યુઅસલી ઓન હોય છે. શશી માતાજી છે, કૃતિ માતાજી છે, કીર્તિમાં પ્રભુજી છે, આનંદ પ્રભુજી છે, રેખા માતાજી છે. રેખા માતાજીની તબિયત પણ નરમ ગરમ હોય છે, તો એ સુતા સુતા કેવી રીતે વિડીયો ઓન રાખીને પોતે સાંભળે છે અને કરે છે. તો આ બધી સિરિયસનેસ છે અને ગાંભીર્ય છે. હરિદાસ પ્રભુજી છે, આ બધાના વિડીયો ઓન હોય કન્ટિન્યુઅસલી. તો શું આપણને એક જાતની પ્રેરણા મળે, ઇવન સામેવાળાને પણ પ્રેરણા મળે, એ લોકોના બધાના ચહેરા જોઈને થોડા ઘણા ઇનપુટ નહીં મળે તમારે. તો ગમે તે માર્ગમાં આપણે આગળ, કારણ કે આધ્યાત્મિક માર્ગમાં આપણે આગળ વધીને આપણે સિરિયસનેસ આપણી દાખવીએ ને, તો ડેફિનેટલી આપણને જોઈને છે ને સામેવાળાને પણ ક્યારેક પ્રેરણા મળે તમારે. આત્મસંયમ એટલે કે વધારે આપણે આત્મજ્ઞાનમાં પ્રવૃત્ત થવાનું છે, અને ભૌતિકના સંદર્ભ દુનિયાના સંદર્ભમાં આપણે વિરક્તિ કેળવવાની છે. તથા જીવનની શુદ્ધિ એટલે કે આ મનુષ્ય જીવનને આપણે એના લક્ષ્ય તરફ આગળ વધારવા માટે આપણે પૂરેપૂરા પ્રયાસ કરવાના છે. એ જ આપણા જીવનની શુદ્ધિકરણ છે. આપણે બાકી જો ભૌતિક દુનિયામાં આપણે પડેલા રહેશું, તેમાંથી આપણું શુદ્ધિકરણ નથી થતું. એ જ આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં જ આપણે પડતું રહેવું પડશે. આપણે પણ શુદ્ધિકરણ એટલે કે ભગવાનના ધામમાં આપણે પહોંચવાનું, આપણું લક્ષ્યને આપણે પ્રાપ્ત કરવા માટે આપણે આગળ વધવાનું છે. તો આ ભગવાન કહે છે કે આ બધા સર્વ મનના તપ છે. તો આ રીતે ભગવાને આપણને શરીરનું તપ બતાવ્યું, મનનું તપ બતાવ્યું અને વાણીનું તપ બતાવ્યું. હવે આ જે તપ જે બધું કરીએ છીએ આપણે, એની પાછળનો આપણો ભાવ કેવો હોવો જોઈએ એ પણ ભગવાન આપણને બતાવે છે. અને ફરીથી તમે મેઇન અર્જુનનો પ્રશ્ન યાદ રાખજો. તમે પછી આપણે આ બધી ચીજમાં આપણે ડાયવર્ટ નથી થતા. અર્જુનનો પ્રશ્ન શું હતો કે ભાઈ એને કયા ગુણોમાં સમજવો, અથવા તો કેવી પ્રકારની એની શ્રદ્ધા હોય છે તમારે. તો આ બધા શ્રદ્ધા જેમ જેમ આપણી બિલ્ડઅપ થાય છે ને, એની પાછળના બધા પરિબળો જે છે, ફેક્ટર્સ છે, ભગવાન આપણને બતાવે છે. તો ભગવાન કહે છે દુન્વય લાભની ઈચ્છા ન રાખનારા તથા કેવળ પરમેશ્વરમાં પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. તો આમાં પણ ડેફિનેટલી આપણે કોઈ ભગવાન પાસે માંગણી નથી કરવાની કે ભાઈ હું ડેઈલી સવારે ઉઠીને તારી મંગળ આરતી કરું છું, મારા શરીરનું તપ છે. 16 માળા કરું છું, એકદમ મન ધ્યાન લગાડીને કરું છું, મારું મનનું તપ છે. પછી હું તારા ભજન કીર્તન ગાઉં છું અને આવી રીતે આધ્યાત્મિક ગ્રંથોનું પઠન કરું છું, મારું વાણીનું તપ છે. આટલું બધું મેં તપ કર્યું તો ભગવાન મારી આ ઈચ્છા પૂરી કરી દે, એવા ટાઈપનો કોઈ ભાવ ન હોવો જોઈએ. આપણે દાસ છીએ અને આ બધું ભગવાન માટે આપણે સેવા તરીકે કરીએ છીએ અને ભગવાનને પ્રસન્ન કરવા માટે કરીએ છીએ. આપણી ફરજ તરીકે આપણે કરીએ છીએ. જો એવા ભાવથી આપણે કરીએ તો ભગવાન કહે છે કે આપણું સાત્વિક તપ છે. આપણે પછી ભગવાન રજોગુણી તપ બતાવે છે આપણને. તો કે છે કે જે તપ દંભપૂર્વક અથવા તો સત્કાર, દંભપૂર્વક એટલે કે દેખાડો કરવા માટે. આજે જેમ કે ઘણા લોકો થોડા ઘણા ધાર્મિષ્ઠ અથવા આધ્યાત્મિક માર્ગમાં જરાક આગળ વધ્યા હોય ને, પોતે દેખાડો કરતા હોય તમારે. અને સત્કાર પામવા એટલે કે બે માન, સન્માન અને આદર પામવા માટે, અને સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે. આજે ઘણા લોકો પોતાની જાતને કહેવાતા ગુરુ અથવા તો કહેવાતા આધ્યાત્મિક ગુરુ અથવા તો કહેવાતા જ્ઞાની સમજીને અથવા તો કહેવાતા પંડિત માનીને બેસી જાય છે, અને એવી રીતે
આવા પ્રવચનો આપે છે અથવા તો એવું કંઈક ને કંઈક લોકોને દોરવણી કરે છે તમારે, બધાની પાછળનો એનો હેતુ શું હોય છે તમારે? આજે જેમ કે ઘણા લોકો એવા પ્રોફેશનલ જે કથાકાર હોય છે તમારે, એ લોકો શું હોય છે, કન્ડિશન મૂકે પેલા તમારે. આપણે એને કથા માટે આપણે બોલાવીએ તો યજમાન તરફના માટે કન્ડિશન મૂકે કે ભાઈ તમારી સગવડ કેવી હશે, કેટલા હોલ સ્ક્વેર ફીટ હોલમાં તમે કથા રાખવાના છો, એસી હશે કે નહીં, ત્યાં બેસવાની વ્યાસપીઠ તમે કેવી બનાવવાના છો, કેટલા ખર્ચે તમે વ્યાસપીઠ ઊભી કરવાના છો, કેવું ડેકોરેશન કરવાના છો, આટલી મારી આ રહેશે, તમારે બધું રહેશે. એટલે કે ભાઈ એક જાતની ઇનડાયરેક્ટલી પોતાની જ્યારે પૂજા પ્રસ્થાપિત ન કરવા માંગતા હોય, પોતાનું ટેમ્પરરી મંદિર ન બનાવવા માંગતા હોય, એવી રીતે બધી તમારે સુખ સગવડ અને સાધનો બધું એ યજમાન પાસે એ લોકો ફરમાઈશ અથવા ડિમાન્ડ તરીકે મૂકે છે તમારે. તો ડેફિનેટલી આ બધો પણ એક જાતનો દંભ જ થઈ ગયો ને. સાચા કથાકાર તરીકે તમારે જવું હોય તો તમને ખ્યાલ હોય તો પહેલાના વખતમાં જે આપણે ડોંગરે મહારાજજીને જે બધા કથા કરતા તમારે, એ સાચી કથા થતી તમારે. અને આજના સંદર્ભમાં તો આપણે જોવા જઈએ ને તો કથાકાર લોકોનો પણ આવો કેટલો બધો દંભ અને દેખાડો હોય છે. અને પોતાને માન સન્માન અને પૂજા આપે તમારે, એના માટે એ લોકો કેટલા બધા એવી રીતે પોતે લોકોને પ્રવૃત્ત કરે છે તમારે. શું કહે છો કીર્તિરામ પ્રભુજી? પ્રભુજી ડોંગરે મહારાજની વાત કરીએ ને પ્રભુજી, તો વ્યાસપીઠ પર બેઠા હતા ને જે દાન આવતું ને એ કશું નહોતા લેતા પ્રભુ. અને બીજું કેવું છે, જ્યારે એમના પત્ની જ્યારે મીન્સ ગોલોકધામ ગયા ને પ્રભુજી, ત્યારે એમની અંતિમ વિધિ કરવા માટે એમની જોડે પૈસા નહોતા પ્રભુજી. એવું વિચાર કરો તમે પ્રભુ, જે આગળ એમની કથામાં કરોડો રૂપિયા આવે અને બીજી બાજુ આ નહીં, બોલો હવે કલ્પનાની બહાર છે પ્રભુજી, એટલું બધું ભાવ. એટલે તો એકદમ કે ને આપણે પ્રભુપાદજી જેવા જ છે ને, તમારા ડોંગરે મહારાજજી હતા. અને મારા ખ્યાલથી જ્યાં સુધી મને માહિતી છે, પ્રભુપાદજી અને ડોંગરે મહારાજજી મોરલેસ એક સમયકાળમાં થઈ ગયા તમારે. 2-5-10 વર્ષો કદાચ ફરક હોય તો અલગ વાત છે, બાકી અધરવાઇઝ બંનેનો સમયગાળો એક સરખો જ હતો. પ્રભુજી આગળ ચૈતન્ય મહાપ્રભુજીની ગુરુ પરંપરામાં આવે છે. અહીં આગળ છે ને એમના જે ગુરુ ખરા ને, આપણે અહીં માલસર કરીને છે નર્મદા નદીના કિનારે, ત્યાં આગળ એમની સમાધિ છે એમના ગુરુજીની, ડોંગરેજી મહારાજના ગુરુજીની. તો એ ચૈતન્ય ત્યાં આગળ મીન્સ 24 કલાક કીર્તન ચાલે પ્રભુજી. હરિકૃષ્ણ મંત્રનું કીર્તન ખરું ને ત્યાં 24 કલાક ચાલે. એટલે ચૈતન્ય મહાપ્રભુજી પરંપરાની અંદર છે એ લોકો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરસ પ્રભુજી. જી સચી માતાજી, શું કહો છો? હા, હું એ જ કહેતી હતી કે ડોંગરે મહારાજ નું જે સાદગી ભર્યું હતું વર્તન, અને છે તો અમુક ની સત્તામાં એમ જોયું કે બરાબર છે કે ઈ કહે તે રીતે થાય, પણ ઈ તો પસંદ કરવા આવે 15 દિવસ પહેલા, અને એ કયો પાર્ટી પ્લોટ રાખ્યો છે, કેટલા માણસો અંદર સમાશે, એની અંદર કેવી રીતે ગોઠવણી કરવી, અને પછી વ્યાસની પાછળ પીછવાઈ રાખવાની હોય ને, ઈ એમ કે મારી પાસે છે ને ઈ જ લેજો, મને એ પસંદ છે. પછી આ લોકો એમ કે ગાયની ને એની, મારા ભાઈ જ સપ્તાહ કરી હતી એટલે મને ખબર છે. એ લોકો મળવા આખું જૂથ આવેલા, અને ઈ કથાકારે એમ કહ્યું કે આ જે પીછવાઈ છે ને ઈ મારી પાસે છે. અને મારો ભાઈ કે ના, ઈ જમનાજી, શ્રીનાથજી અને મહાપ્રભુજી એવી તમારી પાસે છે, ઈ મેં ઘણા જોઈ છે, એટલે મારે તો ગાયની રાખવી છે, કે ગાયની અંદર જે 33 કરોડ દેવતા છે ને એ દેખાય એવી મેં પસંદ કરી છે ઓનલાઈન. તો ના, મારે બોલો બને. શું કહો છો કીર્તિ માતાજી? હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. પૂજ્ય ડોંગરેજી મહારાજ તો વિષ્ણુ સહસ્ત્રના પાઠ ઉપર વધારે ભાર મૂકતા હતા, તો એ ગુરુ પરંપરામાં આવે? વિષ્ણુ તત્વના તમે શું કીધું? વિષ્ણુ સહસ્ત્રનો પાઠ આવે છે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ એમાં લગભગ ભીષ્મ ઉવાચ, યુધિષ્ઠિર ઉવાચ એવું જ હોય છે, પણ એ પાઠ ગુરુ પરંપરામાં આવે એમ, જેમ કે આ મહામંત્ર છે હરે કૃષ્ણ હરે રામ નો, એવી રીતના. હા માતાજી, જો મહામંત્ર એકચ્યુઅલી ઘણા બધા છે આપણે. જો પણ મેઇન છે હરે રામ હરે કૃષ્ણ નો આપણે કરીએ છીએ જપયંત્ર, એ બરોબર છે, મેઇન મંત્ર છે. પણ એવી જ રીતે આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ ગુરુ પરંપરામાં આવે કે ના? હા માતાજી, જો તમે ગુરુ પાસેથી દીક્ષા લ્યો અને ઈ જે તમને મંત્ર આપે અથવા ઈ જે તમને પાઠ આવે, એ તમારા ગુરુ શિષ્ય પરંપરામાં આવે.
પણ એ એટલે આ માતાજી એકચ્યુઅલી માતાજી પાઠ અલગ છે અને મંત્ર અલગ છે માતાજી, બરોબર મંત્ર ને? અલગ છે. હા, અને તમે પાઠની બી અંદર જોશો ને તો 989 છે ને કૃષ્ણ ભગવાનના નામ છે, ભગવાનના બરોબર ને? નામ જ આવે 11 છે, નામ જ 11 આવે છે. 11 જ થોડા પેલે છે, બરોબર ને? બાકી 989 નામ છે ને એ ભગવાન શ્રી કૃષ્ણના નામ છે માતાજી, બરોબર? નામ જ તો છે, સાચી વાત હા, છે. તો પછી એમાં કઈ કન્ફ્યુઝ થવાની જરૂર નથી માતાજી. હમ. ઓકે, હરે તો આ કૃષ્ણ રીતે પ્રભુજી. ભગવાન આપણને અહીંયા કહે છે કે તે રાસિક રજોગુણી કહેવાય છે આવા પ્રકારનું તપ આપણે, અને તે ચંચળ તથા અશાશ્વત. ચંચળ એટલા માટે શું? કારણ કે એમાં કોઈક ને કોઈ ભૌતિક ઈચ્છાઓ રહેલી હોય છે, અને ભૌતિક ઈચ્છાઓ હંમેશા આપણને ચંચળતાની સાથે જ આપણને સંપર્ક કરાવે છે. અને આ જે ભૌતિક જે છે હંમેશા કોઈ શાશ્વત હોતું નથી, કારણ કે ભૌતિક દુનિયા ટેમ્પરરી છે, એનું પણ નાશવંત છે. તો પછી ક્યાંથી આપણે શાશ્વત હોઈ શકીએ? એટલા માટે ભગવાન કહે છે કે તે ચંચળ તથા અશાશ્વત હોય છે. હવે પછી 19મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે, મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા માટે કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. તારના સંદર્ભમાં આવું તપ પણ થાય છે. ઘણા લોકો, પોલિટિશિયન લોકો શું છે, એવું આપણે અનશન અથવા તો આપણે હઠ ઉપર ઉતરી જાય છે કે ભાઈ એનો ઉદ્દેશ શું હોય છે કે સામેવાળી પાર્ટીને નુકસાન પહોંચાડવું. મને ફાયદો થાય કે ન થાય, પણ એને નુકસાન થાય અથવા તો એનો વિનાશ થાય તમારે. આ બધા ટાઈપના તપ લોકો કરતા હોય છે. પહેલાના વખતમાં તો આવા બધા થતા જ તપ તમારે, તમોગુણી વાળા તપ. જેમ અહીંયા હિરણ્યકશ્યપનો આપણે દાખલો છે. અહીંયા હિરણ્યકશ્યપ પર બહુ કઠોર તપસ્યા કરેલી હતી, 10,000 વર્ષો સુધી તપ કરેલું હતું આપણે, અને બ્રહ્માજી પાસેથી બધા વરદાન પામેલા, પણ એનો પણ આપણે નાશ થયેલો તમારે. તો આજે પણ અત્યારે જે આવા તમોગુણમાં જે લોકો તપ કરે છે તમારે, એ આપણે કહી શકીએ બીજા લોકોને ઠેસ પહોંચાડવા માટે, નુકસાન પહોંચાડવા માટે, અથવા તો બીજા લોકોનો વિનાશ માટે જ એ લોકો આવી પ્રવૃત્તિઓમાં એમાં પ્રવૃત્ત થયેલા હોય છે. પછી હવે ભગવાન આપણને દાન તરફ લઈ જાય છે. તો અત્યાર સુધી ભગવાને આપણને પહેલા આહાર કીધું, પછી આપણને યજ્ઞ વિશે કીધું, પછી આપણને તપ વિશે કીધું. તપમાં આપણને શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ કીધું. અને હવે ભગવાન આપણને દાન વિશે કહે છે કે દાન પણ જે ભાવથી આપણે કરીએ છીએ એ પ્રમાણે પણ આપણી શ્રદ્ધા જે છે અથવા તો આપણી વિકસિત થાય છે. તો કે છે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમય તથા સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે. એટલે કે સાત્વિક દાનના સંદર્ભમાં ભગવાન આપણને 3 કેરેક્ટરિસ્ટિક બતાવે છે, અથવા એની 3 લાક્ષણિકતા બતાવે છે. સૌથી પહેલી કઈ તો કે ભાઈ યોગ્ય સ્થાન એટલે કે પ્રોપર પ્લેસ છે, પછી સમય એટલે કે પ્રોપર ટાઈમ, અને ત્રીજું એટલે કે ભાઈ સુપાત્ર વ્યક્તિ એટલે કે પ્રોપર પર્સન. એટલે કે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન, આ 3 ક્રાઇટેરિયા જો ફૂલફિલ થતા હોય આપણે, તો એ સતોગુણી દાન કહેવાય. અને એની પાછળ જે મેઇન ઉદ્દેશ છે એ તો હંમેશા હાજર રહેલો જ હોવો જોઈએ. એ મેઇન ઉદ્દેશ શું છે કે ભાઈ કોઈ પણ બદલાની આશા વિના, એટલે કે કોઈ પણ અપેક્ષા વગર. આજે આપણે કોઈ પણ દાન આપીએ, સાથે આપણે રાખીએ કે ભાઈ મારી તકતી લાગવી જોઈએ, મારું નામ ચડવું જોઈએ, તમારે એમાં મારું નામ લખાયેલું હોવું જોઈએ. આવી બધી કંઈક ને કંઈક ડિમાન્ડો મૂકીએ આપણે સામે, અથવા તો આપણે એક્સપેક્ટેશન રાખીને, આપણે આકાંક્ષા રાખીને આવી સામે કોઈને ડોનેશન આપીએ, તો એ આપણે સતોગુણી દાનનો કહેવાય. પણ આજે જેમ કે અત્યારે સરસ મજાનું આપણે મંગલુરુમાં આપણે ગૌશાળા અને બધાનું પણ આપણે નિર્માણ થઈ રહ્યું છે. આપણે મંદિર ને બધું તો થઈ ગયું, હજી થોડું ઘણું કામકાજ બાકી છે. એમાં ગૌશાળાનું કામ બાકી છે. તો એ ગૌશાળાને એના માટે જો આપણે દાન આપીએ તો એ ડેફિનેટલી આપણે પ્રોપર પ્લેસ છે, પ્રોપર ટાઈમ છે, પ્રોપર પર્સન છે આપણે, તો એ આપણું સાત્વિક દાન ગણાય. પછી ભગવાન આપણને રજોગુણી દાન વિશે બતાવે છે. તો 21મા શ્લોકમાં કહે છે, પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા તો નામરજીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. તો આમાં અપેક્ષાથી અથવા તો કર્મફળની ઈચ્છા તો આપણે સમજી શકીએ છીએ. ઘણું ખરું આપણને ફોટો જ અહીંયા કહી જાય છે આપણને કે ભાઈ આપણી નામ, ખ્યાતિ અને પોપ્યુલરિટી મેળવવા માટે આવું ક્યારેક આપણે દાન કરીએ છીએ, અથવા તો આપણી તકતી લગાડવા માટે, અથવા તો આપણે કહીએ ને કે ભાઈ આપણી આવનારી પેઢીઓ પણ આપણને યાદ કરે કે જો ભાઈ આ મારા દાદા કે ઓલા જે હતા એ મંદિર બનાવીને ગયા, એને આ જગ્યાએ આટલું મોટું દાન આપેલું હતું. એટલે કે એવી ક્યારેક ક્યારેક આપણી આંતરિક ઈચ્છા પણ રહેલી હોય છે. તો આવી બધી ઈચ્છાઓ અને અપેક્ષા રહેલી હોય, અથવા તો કર્મફળની ઈચ્છા રહેલી હોય, તો એ બધું રજોગુણી દાન કહેવાય છે. અને ભગવાન અહીંયા જેમ કે છે નામરજીપૂર્વક, તો ઘણી વાર આવી રીતે આપણે દાન નામરજીપૂર્વક પણ આપીએ છીએ. ઘણી વાર શું થાય, કોઈક આપણી પાસે કંઈક માગવા આવે અથવા ડોનેશન લેવા આવે, આપણે શું ઈચ્છા ન હોય આપણી, તેમ છતાં ભાઈ ઠીક છે તું આવ્યો છો ને, જા તારા નામે હું ડોનેશન આપું છું, બાકી મને એમાં કઈ ઇન્ટરેસ્ટ નથી, તું શું કરવા આવ્યો છો ને શું કરીશ એમાં મને ખબર નથી. તું આવ્યો છો ને ભાઈ, મને તારા ઉપર થોડુંક આમ માન સન્માન કે એવું કઈ છે, તારા નામે આટલા ચાલ 500 એક લઈ જા, 1000 એક લઈ જા, કે 5000 એક લઈ જા. એટલે કે મરજી એ શું કરવાનો છે એનું સાંભળવાની પણ એને દરકાર ન હોય.
પણ ઠીક છે ભાઈ, તું આવ્યો છે એટલે જાતે આમ ખેરાત નો બાંટતો હોય, ભીખ નો આપતા હોય, સામેથી પાછા એમ પણ કેવી મને તારા માટે ઇજ્જત છે, તારું માન આપીને હું તને આ ડોનેશન આપું છું. એટલે કે એક જાતનો પોતાનો છે ને એમાં પણ એક જાત અહંકાર રહેલો હોય છે. આ બધું નામરજી પૂર્વક થઈ જાય છે. આપણે ઘણીવાર આપણે આના સંદર્ભે બીજા દાખલા તરીકે પણ લઈ શકીએ. ક્યારેક આપણા બાળકને કોઈક આપણી મનગમતી એને મનગમતી આપણે સ્કૂલ કોલેજમાં એડમિશન ન મળતું હોય, એક્ઝામ ટેસ્ટમાં પાસ ન થયો હોય, ત્યાર પછી શું આપણને કોઈ કહે ને કે ભાઈ ડોનેશન આપો તમે, તો હું તમારા છોકરાને આપી દઈશ. તમારે આજની તારીખમાં આપણે ઘણા લોકો કહે ને કે આ સ્કૂલ કોલેજો બહુ સજી મળીને ડોનેશનનું નામ લે છે. ભાઈ તો તમારા છોકરાના કલ્યાણ માટે જ છે ને, અમારે ક્યાં રાખવું છે, અમારે ક્યાં જરૂરત જ છે. તમે તો તમારા છોકરાના ઓલા કારકિર્દી માટે તમે આપો છો ને, એને સારું જ્ઞાન અને એને સારી શિક્ષા મળે એટલા માટે તમે આપો છો ને. એટલે આપણે શું વિચારીએ, ભાઈ ઠીક છે ચાલ આપી દે, થોડી ઘણી ક્ષમતા અને બધી કાબિલિયત હોય ને, આમાં મરજી નથી હોતી આપણે, પણ ચાલો ભાઈ છોકરાનું નામ છે ને એ પ્રમાણે આપણે આપી દઈએ છીએ. આ રીતે નામરજી દાન આપીએ છીએ અને રજોગુણી દાન કહેવાય છે. પછી ભગવાન આપણને તમોગુણી દાન વિશે પણ બતાવે છે. તો કહે છે કે જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યા, અનુચિત સમય અને કોઈ કુપાત્ર માણસને, એટલે કે જે સતોગુણી દાનના જે 3 લાક્ષણિકતા છે, પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન, એનાથી આ જસ્ટ ઓપોઝિટ અથવા તો વિપરીત. એટલે કે અપવિત્ર જગ્યા છે, ઇમ્પ્રોપર પ્લેસ છે, અનુચિત સમય એટલે કે ઇમ્પ્રોપર ટાઈમ છે, અને કુપાત્ર માણસ એટલે કે ઇમ્પ્રોપર પર્સન છે તમારે. અને આવા લોકોને અથવા તો પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી દાન કહેવાય છે. તમે કહેશો આવું વળી કોણ આપણે દાન આપતા હોય આજકાલ તમારે? તો આજકાલ આપણે કલયુગમાં જોવા જઈએ ને તો આવા દાન છે ને ઘણા બધા થઈ ગયા છે. એટલે આપણે કહીએ ને કે રોજ બરોજની લાઈફમાં પણ છે ને આપણે આવા દાન આપીએ છીએ. આજે જેમ કે તમને જો આપણે મોટો દાખલો લેવા જઈએ ને તો આજે બધું કરપ્શન ને બધું જે થાય છે ને એ આવા જ પ્રકારના દાન હોય છે. એમાં પણ છે ને બહુ સારા મોટા સજી ભરીને આપણને શબ્દો દ્વારા કહે છે, ભાઈ આ તો પ્રોટેક્શન મની છે, આ તો તમારા કૌશન મની છે. તમારે તમે આમ કરો, તમને આમાંથી તમારે કઈ તકલીફ ને બધું નહીં થાય. લાખો કરોડો રૂપિયાના દાનો અપાય છે તમારે. અને જો નાના દાખલા તરીકે આપણે જોવું હોય ને, આજે જેમ કે માની લો આપણે કોઈક વાહન રસ્તામાં કોઈ વાહન કે ટેક્સી કે કંઈક આપણને જવું હોય જગ્યાએ, હવે ટેક્સી ન મળતી હોય ને એકાદી ખાલી ટેક્સી આપણને દેખાય, આપણે ટેક્સીને કહીએ ભાઈ યહાં સે યહાં જાના, તો ઓલો ના પાડે આપણને. પછી આપણે શું કહીએ, 50 रुपया ज्यादा ले लेना ने, ડબલ ભાડા લઈ લેના ને, हमको पहुंचा दो. આપણે તો ઇજ્જતનું તો તમોગુણી દાન થઈ ગયું ને. જો આપણને ટેક્સી વાળા પ્રત્યે કોઈ આદર બી નથી, કારણ કે એને તો ના પાડી દીધી આપણને. તો પણ છતાં આપણે એને કહીને ડબલ પૈસા લઈ લો, 50 रुपया જ્યાદા લઈ લો. કારણ કે અત્યારે હવે આપણને અપવિત્ર બી લાગે છે, સમય બી બરાબર નથી અને કુપાત્ર માણસ બી લાગે છે. તેમ છતાં આપણે એને દાન આપીએ છીએ. તમારે બોલો, આવા બધા નાના દાન, આ બધા એક જાતના કઈ ને તમોગુણી દાન છે. પણ આપણે શું છે, આપણી લાઈફમાં એને એટલી સાહજિક રીતે આપણે એને વણી લીધેલા છે ને, અરે એમાં શું છે હવે ભાઈ, મારું કામ થઈ ગયું ને ત્યારે બસ. પણ ડેફિનેટલી આ બધું ખોટું ચીજ છે આમ જોવા જઈએ તો. જી સચી માતાજી, આપનો એન્ડ છે, શું કહો છો? હરે કૃષ્ણ. આપણે ઘણી વખત એવું કે રિક્ષા કરી હોય તો જે જગ્યાએ જવું હોય એના ફિક્સ ભાવ કરેલા હોય નક્કી, અને પછી ફરીને ઘણી વખત જવું પડતું હોય તો આપણે પ્રેમથી આપીએ એને વધારે પૈસા, કે એ આપણી જોડે કઈ બોલ્યા વગર એમ કે પૈસા બસ આપણે આપી દઈ, એના કરતા એને ઉપરના થોડાક આપીએ કે એને વધારે તકલીફ પડી છે એમ કરીને, તો એ દાન કહેવાય. માતાજી, એ એકચ્યુઅલી છે ને કરુણા કહેવાય, દયા કહેવાય. તમારે એને માંગ્યું નથી અને તમે તમારી સ્વૈચ્છિક ઈચ્છા પ્રમાણે તમે એને આપ્યા છે, તો એ સેન્સમાં તમે જુઓ તો એ દાન પણ છે. અને આમ જોવા જઈએ ને તો એ દાન પણ છે ને આપણે કહી શકીએ કે ભાઈ સારું દાન છે. ભલે તમે તમારું કામ પૂરું થઈ ગયું, એને માંગ્યા નથી તમારી પાસે, ના માંગતાય નથી, લેવાની ના પાડે. વખત ઘણી વખત લેવાની પણ એવા સરસ એવા હોય સરળ કે ના પાડે, પણ આપણે પ્રેમથી એમ કઈ કે ના તારે બહુ ફરવું પડ્યું, પેટ્રોલ બળ્યું અને તારે તને બે મળત એમ કે બીજા ઘરાક, એના કરતા તને તકલીફ પડી ને તો એમ કરીને પ્રેમથી આપીએ કે હવે રાખતું એમ. તો એ તો સકામ કર્મ કેવાય ને. એમ ના એટલે નિષ્કામ કર્મ જ કેવાય ને, કે આપણે તો એની પાસે કઈ ઈચ્છા નથી ને કે બદલો કઈ લેવાની. તમે એને મદદના રૂપમાં કીધી એટલે જાતની દયા થઈ તમારે, અને દાન પણ આપણે કહી શકીએ તમારે. બરાબર છે. આવું જો આવા બધા માણસો પ્રત્યે ક્યારેક થોડું ઘણું આપણે આવી દાન વૃત્તિને દાખવીએ ને ખોટું નથી. આપણે પણ શું છે, લાંબે ગાળે આપણે એ માણસને છે ને એવું પ્રોત્સાહિત કરવું, પ્રેરણા આપવાની કે ભાઈ આગળ ક્યાંક સારી રીતે વધી શકે તમારે. કારણ કે આ બધી ટેમ્પરરી મદદ છે, તમારે ક્ષણિક ભરની મદદ છે.
2, 5, 25, 50, 100, 200, 500 રૂપિયા વધારે આપી દેવા. એના કરતા બેટર છે કે જો આપણે એને પૂછીએ ને કે ભાઈ તારા પરિવારમાં કોણ કોણ છે, બાળક છે કે નહીં, ભણે છે કે નહીં, એની ભણવાની વ્યવસ્થા કે શું છે, કેવી રીતે છે, એમાં જો કંઈક આપણે રેગ્યુલરલી કંઈક આપણે હેલ્પ કરતા જઈએ, બાળકને પણ પ્રોત્સાહન આપીએ ને, તો આપણે જો આપણે આપીએ છીએ એટલા જ પૈસા તમે જુઓ તો આજે તમે માની લો એની પાસે 50-100 રૂપિયા વધારે આપ્યા, તમે રેગ્યુલર એની પાસેથી સર્વિસ લેતા હો રિક્ષાની કે એની, તમારે આખા મહિનામાં માની લો તમારે 1000-2000 રૂપિયા તમે એને આપ્યા વધારે, તો એ જ 1000-2000 રૂપિયામાં માની લો એના બાળકની કોઈ ફીસ કે અથવા કોઈની પુસ્તક છે અથવા એવું કંઈક તમે એને મદદ રૂપિયા આપો ને, તો એ આપણે થોડુંક ઓર વધારે સતોગુણી કહેવાય. એટલે કે એના પર્યાય આપણે ઓલ્ટરનેટિવ જોવાના કે ભાઈ આને હું આને ઓર સારી રીતે કેવી રીતે મદદ કરી શકું, કારણ કે એ 1000 રૂપિયા આપ્યા ખબર નથી આપણને કે રિક્ષા વાળો માની લો વધારે પૈસા આવી ગયા હોય તો કદાચ એનો દુરુપયોગ બી કરે તમારે. આજે એ દિવસે માની લો એની નોર્મલી 500 રૂપિયાની આવક થતી હોય અને તમારા જેવા એ જ દિવસે 2-5 કસ્ટમર એને મળી ગયા અને દિવસે 1000 રૂપિયા આવક થઈ ગઈ, તો એ 500 રૂપિયામાંથી કંઈક 200 રૂપિયા ખોટી જગ્યાએ પણ વાપરે, તો એ પણ આપણને ખબર નથી ને તમારે. તો તો દોષ એ આપણને આપણે પડે, જો તો આપણને દોષ ઇનડાયરેક્ટલી જોવા જાવ તો ક્યારેક કોક અંશે લાગે તમારે. આમ આપણે તો અચ્છા શું છે ત્યારે એવી સારી ભાવનાથી આપી દીધું, બરાબર છે, વાત પૂરી થઈ ગઈ, પણ જો એક જાતની રેગ્યુલર હેબિટ થઈ ગઈ અને એ માણસ પણ એવી રીતે એને વાપરતો હોય અને જો આપણને ખબર પડી જાય પછી આપણે દેવાનું બંધ બી કરીએ તો બરાબર છે, પણ પછી હજી જો આપણે દેતા રહીએ તો ડેફિનેટલી દોષ લાગે આપણને. બરાબર. હરે કૃષ્ણ. ઓકે, તો અત્યાર સુધી હવે જે ભગવાને આપણને શ્રદ્ધા કેવી રીતે વિકસે એના માટે જેટલા પરિબળો હતા બધા આપણને બતાવી દીધા. હવે ભગવાન આપણને છેલ્લે કહેવા જઈ રહ્યા છે કે ભાઈ ઓમ તત્સતનું મહત્વ અને એ આપણે શું કામ વિચારીએ છીએ એનું બધું આપણને કારણ બતાવે છે. તો ભગવાન એ કહે છે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરતા રહ્યા છે. આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. એટલે કે આ જે 3 શબ્દ છે ઓમ તત્સત, એ આપણે કોઈ પણ યજ્ઞ કરીએ, બ્રાહ્મણોને આપણે બોલાવીએ યજ્ઞના આરંભ પહેલા અને અંતમાં પણ આવી રીતે એ લોકો એને ઉચ્ચાર કરીને આપણે યજ્ઞનો આપણે આરંભ કરે છે અને પૂર્ણાહુતિ કરે છે. હવે આ 3 શબ્દનું મિનિંગ શું છે એ પણ ભગવાન આપણને બતાવે છે ઓમ તત્સતનો. તો ભગવાને આ 24મા શ્લોકમાં કહે છે માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગી જેનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે આપણે. એટલે કે કોઈ પણ ચીજ આપણે સારી હોય, આધ્યાત્મિક હોય, યજ્ઞના રૂપમાં હોય કે ગમે તેના રૂપમાં આપણે અને કોઈ વિધિમાં આપણે આગળ વધતા હોઈએ તો આપણે પહેલા એને ઓમથી ઉચ્ચારણ કરીએ છીએ. આપણે ખ્યાલ હશે વેદમાં જેટલા પણ બધા મંત્રો છે બધા પણ આપણે ઓમથી શરૂ થાય છે. અને ઓમમાં પણ આપણે જો કહીએ ને તો જેને છૂટા પાડીએ તો 3 અક્ષર રહેલા છે, અ, ઉ અને મ. તો અ શું છે, જેમ ભગવાન આપણને 10મા અધ્યાયના વિભૂતિ યોગમાં કહે છે અ એટલે કે ભાઈ હું બધા અક્ષરોમાં અ છું. એટલે કે અ થી ભગવાન એ વિષ્ણુનું પ્રતીક રૂપે છે. તમારે કોઈ પણ ભાષા તમે લ્યો એમાં તમે પહેલો અક્ષર અથવા પહેલો આલ્ફાબેટ લેવા જશો તો અ હોય. જેમ કે આપણામાં પણ અ, આ, ઈ, એબીસીડીમાં પણ એ, એટલે એ બોલી એટલે અ જ આવ્યો ને તમારે. કોઈ પણ ભાષા તમે લઈ લો પહેલો અક્ષર હંમેશા અ જ આવશે. તો ભગવાને આપણને 10મા અધ્યાયમાં તો કીધેલું છે ને કે બધા અક્ષરોમાં હું પહેલો અક્ષર અ છું. એટલે કે અ જે છે ઓમ માનો અ, એ આપણે ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. અને અ પછી આવે છે ઉ, અને ઉ એટલે કે બી ઉર્જા. એટલે ઉર્જા એટલે કે શું, ભગવાનની શક્તિ આપણે. અને ભગવાનની શક્તિમાં શું આવી ગયું, ભગવાનની પરાશક્તિ આવી, અપરાશક્તિ આવી, ઇન્ક્લુડિંગ ભગવાનની આહલાદની શક્તિ જે છે, રાધા રાની પણ એ ભગવાનની શક્તિમાં આવી ગયા. બધા દેવી દેવતાઓ પણ ભગવાનની શક્તિઓ જ આપણે કહી શકીએ, એમાં જ એનો સમાવેશ થઈ જાય છે. એટલે કે અ પછી ઉ એટલે કે ઉર્જા અને ભગવાનની શક્તિ. અને મ જે છે આપણે એ મ એટલે કે ભાઈ આપણે જીવાત્મા, આપણી અંદર રહેલી જે આત્મા છે જે છે એ મ નો ઉચ્ચારણ થાય છે. આ રીતે અ, ઉ અને મ ની પરિભાષા આપણે છે એ ચૈતન્ય ચરિતામૃતમાં પણ આપણે બતાવવામાં આવેલી છે. હવે પછી ભગવાન આપણને 25મા શ્લોકમાં કહે છે કે મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત શબ્દ કહીને કરવા જોઈએ. એટલે કે ઓમ નો આપણે સમજ્યા, હવે તત નું આપણે સમજાવીએ. તો તત એટલે કે શું, તત્વ. અને કયું તત્વ, તો કે ભી પરમ તત્વ. અને પરમ તત્વ કોણ છે, તો કે ભી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. એટલે કે જે કાંઈ પણ ચીજ આપણે પહેલા ઓમ કરીએ છીએ, એટલે ઓમ કરીને આપણે બધાને આપણે આહવાન કરીએ છીએ, આપણે પહેલા નિમંત્રિત કરીએ છીએ. કોઈ પણ યજ્ઞ આપણે આરંભીએ અને ઓમ બોલીને આપણે
ભગવાનને, દેવી દેવતાઓને બધાનું આહવાન કરીને એ લોકોને નિમંત્રણ પાઠવીએ છીએ કે ભાઈ અમારા યજ્ઞમાં તમે સાક્ષી આપો અને તમે હાજરી પુરાવો. અને તત્ શબ્દ કહીને આપણે જે કાંઈ પણ કરીએ છીએ આપણે એની સાથે આપણે એને જોડી દઈએ છીએ. એટલે કે આવા દિવ્ય કાર્યોનો ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ પામવાનો છે. એટલે કે આવી કોઈ પણ આધ્યાત્મિક પ્રવૃત્તિ અથવા તો યજ્ઞ વિધિ જ્યારે આપણે તત્ કરીને આપણે પહેલા આહવાન કરીને આપણે બોલાવ્યા પછી તત્ કરીને આપણે એની સાથે જોડી દઈએ તો એ આપણને બંધન કરતા નથી થતા. ઇવન એમાં કોઈ નાની મોટી ભૂલ પણ આપણે રહી જાય તો પણ આપણે ક્ષમા યાચના માગીને આપણે એમાંથી મુક્ત થઈ શકીએ છીએ. પછી હવે ભગવાન આપણને સત વિશે પણ બતાવે છે. તો 26 અને 27માં શ્લોકમાં ભગવાન સત વિશે કહે છે કે પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે. અને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. સત એટલે કે સાચું. અને આપણે સત ઉપરથી પછી આગળ તરીકે આપણે સત ચિત્ત આનંદ બી કહીએ છીએ ઘણીવાર. તો સૂચિત કરવામાં આવે છે. અને હે પૃથાપુત્ર, આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે, કારણ કે એ સત્યની સાથે જોડાયેલો છે. ઓમ એટલે કે ભગવાન વિષ્ણુને આહવાન કરીને તત્ સાથે જોડાઈ ગયો તમારે, તો એ પણ આપણે સત થઈ ગયો અથવા તો સત્ય રૂપે કહેવાય. અને આ જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાનના બધા કાર્યો પણ સત કહેવાય છે. એટલે કે જે કાંઈ પણ પ્રવૃત્તિમાં પણ પ્રવૃત્તિ થાય છે એ પણ બધું સત્ય થઈ જાય છે, કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. જે યજ્ઞ અથવા તો જે કાંઈ પણ આવી વિધિમાં આપણે પ્રવૃત્ત થઈએ હંમેશા આપણે ઓમ તત્સત બોલીએ છીએ. હવે પછી છેલ્લે 28માં શ્લોકમાં બધું જ્ઞાન આપીને ભગવાન આપણને કહે છે કે હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુ છે, એટલે કે ટેમ્પરરી છે અથવા તો નાશવંત છે. અને તે અસત કહેવાય છે, એટલે કે બી સાચું નથી આપણે. અને આવું અસત એટલે કે આવું ખોટું કાર્ય આ તેમજ એટલે કે આ જગતમાં તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. કોઈ આપણી સદગતિ માટે આપણને મદદરૂપ થતું નથી. ઘણી વાર જેમ આપણે દાખલા તરીકે લીધું ને, આપણે મોટા મોટા યજ્ઞો, સપ્તાહ ને બધું આપણે બેસાડતા હોઈએ. માની લો આપણી નામ અને કીર્તિ માટે ને બધા માટે આપણે કરતા હોઈએ, તો ડેફિનેટલી રજોગુણી તો થયું જ તમારે. અને આપણને થોડું ઘણું ફળ મળી બી ગયું, પણ એ ત્યાં ને ત્યાં આપણે નાશવંત થઈ ગયું. આપણી આગલી ગતિ માટે આપણને પરોપકાર વૃત્તિ અથવા તો કલ્યાણકારી વૃત્તિમાં આપણને એનું યોગદાન ન થયું. તો ડેફિનેટલી બધી કોઈ પણ ચીજ આપણે કરીએ ને, ઇવન આપણે માળા પણ કરીએ ને, ભગવાનમાં એટલી પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા હોવી જોઈએ કે ભાઈ આ માળા જે છે હું તારા દાસ તરીકે તારી સેવા માટે, તને પ્રસન્ન કરવા માટે કરું છું, નહીં કે કેવી કોઈ ફળ અથવા ઈચ્છા માટે તમારે. તો એ આપણું કલ્યાણકારી થઈ જાય છે. એક માળા પણ કરેલી પણ છે ને આપણને કલ્યાણકારી થાય છે, નહીં કે આપણને 16 માળાની પાછળ આપણા કોઈ ઉદ્દેશ રહેલા હોય અને એવી રીતે ભગવાન પાસે યાચિકા કરીએ તો એ 16 માળા પણ આપણને કામમાં નથી આવતી. તો ડેફિનેટલી આપણે ભગવાનમાં પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાની સાથે સાથે કોઈ પણ કર્મફળની પ્રાપ્તિ વગર અથવા ઈચ્છા વગર જે કંઈ પણ કરીએ એ ભગવાન સુધી પહોંચે છે. બાકી બધું તો અહીંયા ને અહીંયા જ નાશવંત થઈ જાય છે. ભગવાન સુધી પહોંચતું નથી. અને જે ચીજ ભગવાન સુધી ન પહોંચે તો પછી આપણે ક્યાંથી પહોંચી શકીએ? તમારે આપણે તો કોઈ પહોંચી ન શકીએ. આપણે ભગવાન સુધી કંઈક પહોંચાડ્યું હશે તો ભગવાન આપણો ઉદ્ધાર કરશે આપણો, અને આપણને આ ભવસાગરમાંથી આપણને તારશે. તો આ રીતે ભગવાન કહે છે કે આ અસત, આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. તો આ રીતે આપણે સારાંશ તરીકે જોઈએ તો 17મા અધ્યાયમાં પહેલા અર્જુનનો પ્રશ્ન આવે છે. અર્જુનના પ્રશ્નના જવાબમાં ભગવાન કહે છે કે ભાઈ જન્મની સાથે જીવે અર્જિત કરેલા, પ્રાપ્ત કરાયેલા ગુણો હોય છે, એ પ્રમાણે કોઈ આપણે શ્રદ્ધાથી બાંધેલો કહી શકાય. પણ પછી જેમ જેમ પોતે વિકાસ પામે છે અને શ્રદ્ધા વિકસિત કરે છે એ પ્રમાણે એવા શ્રદ્ધાયુક્ત આપણે એને કહેવામાં આવે છે. પછી ભગવાન આપણને પણ બતાવે છે કે સત્વગુણી મનુષ્ય દેવોને પૂજે છે, રજોગુણી અસુરોને અને તમોગુણી ભૂત પ્રેતને. પછી ભગવાન આપણને ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રમાણે આપણી જે શ્રદ્ધા કેવી રીતે વિકાસ પામે છે એના સંદર્ભમાં આપણને 6 પરિબળો બતાવે છે. પહેલું આહાર, બીજું આપણે યજ્ઞ, અને ત્રીજું તપના સંદર્ભમાં 3 પેટા પ્રકાર એટલે કે શરીર, મન અને વાણીનું, અને છઠ્ઠું આપણને દાન. અને અંતમાં ભગવાન આપણને ઓમ તત્સત વિશે સમજાવે છે. તો આ રીતે આપણો એ 17મો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગીય કમ્પ્લીટ થાય છે. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. હરે કૃષ્ણ સર્વેને. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે.